ગુરુનું મહત્વ એકચ્યુઅલી ભારતીય સંસ્કૃતિમાં જ સમજાવ્યું છે, ભારતીય શાસ્ત્રોમાં. વેસ્ટર્ન કન્ટ્રીઝ હેવ સ્ટીલ નોટ અન્ડરસ્ટેન્ડ ધેટ ઇમ્પોર્ટન્સ. તો આપણે એમને પ્રણામ કરીને શરૂઆત કરીએ છીએ. ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ગુરુ, ભગવાનના મંત્રની પહેલા પણ ગુરુનો મંત્ર આવે છે. હેવ યુ નોટિસ ધીસ? હા, આપણા મંગલાચરણમાં જે મંત્રો છે, આગળ રૂપ ગોસ્વામીનો, સનાતન ગોસ્વામી મહારાજનો, પછી શ્રી કૃષ્ણજીનો, રાધા રાણીનો, તો સૌથી પહેલા ગુરુનો મંત્ર. કેન યુ ઇમેજિન વોટ ઇમ્પોર્ટન્ટ ઇટ ઇઝ આચાર્યસ હેઝ ગિવન ટુ ગુરુસ પોઝિશન? So let us. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરો શ્રીયુત પદકમલમ શ્રી ગુરુમ વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ શ્રી કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતાન શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામી હરિપ્રિયે. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનિતિ નામિને. નમસ્તે સારસ્વતે દેવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવવૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. ભગવદ ગીતા કી જય. સદગુરુ દેવ કી જય. આ શ્લોકમાં ભગવાનના ભક્તો એટલે કે વૈષ્ણવોના 3 અદ્ભુત ગુણોનું વર્ણન છે. કયા કયા ગુણો છે, એમના કયા કયા શક્તિઓ છે, એનું વર્ણન છે અહીંયા આગળ. જાતે જ અનમ્યુટ કરીને બોલવાનું છે. હને વાંછા કલ્પતરુભ્યશ્ચ શ્લોકમાં કયા 3? કલ્પતરુની જેમ હા, ઈચ્છા પૂરી કરે. ઈચ્છા પૂરી કરે. કલ્પ એટલે કલ્પના, હે ને. પછી બીજું શું અમરીશ પ્રભુ? કૃપા સિંધુ છે એટલે કૃપાનો દરિયો છે, હે ને. અને પતિતના પાવન તે નામ પાવન. પતિતાનામ પાવન. પતિત એટલે આપણે શોધવા જવા પડે, હે ને. ના, ઇટ ઇઝ યુ એન્ડ મી, આઈ એન્ડ યુ, હે ને. આપણે જ છીએ. આપણને પાવન કરવા વાળા, ઉદ્ધાર કરવા વાળા છે ભગવાનના ભક્તો. એટલે આપણે એમને પ્રણામ કરીએ છીએ. જો અહીંયા આગળ ફોટામાં કોણ પ્રણામ કરે છે? કોને પ્રણામ કરે છે? શ્રી પ્રભુપાદ. શ્રીલ પ્રભુપાદ. પ્રભુપાદજી. પ્રભુપાદજી, બહુ સરસ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસ આદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ સ્વાગત છે ઇસ્કોન શ્રી રાધા ગોવિંદ મંદિર નંતુર મંગલુરુ તરફથી આપ સર્વનું ભગવદ ગીતા અધ્યાય 5ની ચર્ચામાં. 5મા અધ્યાયનું નામ શું છે? કર્મયોગ. કૃષ્ણ ભાવના મૃત્યુ કર્મયોગ. કૃષ્ણ ભાવના યુક્ત કર્મ. બહુ જ મહત્વનો પોઈન્ટ છે આ. કર્મયોગ, પણ કેવો કર્મયોગ? કૃષ્ણ ભાવના યુક્ત કર્મ. ધીસ ઇઝ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. નામ પણ પ્રભુપાદે જે આપ્યા છે ને, those all are very important names. So we must all understand what it is. અને આપણે એકચ્યુઅલી ગઈકાલે થોડુંક ઉતાવળ હતી આપણે, એટલે થોડુંક ફાસ્ટ ફોરવર્ડ ગયા હતા આપણે. પણ ગોલોકા ચાર્ટ આપણે જનરલી કવર કરતા હોઈએ છીએ. શું છે ગોલોકા ચાર્ટ, તો એ આપણે જોઈશું, હે ને. This is very important point to understand what it is, how it is. Okay. So we'll start with Goloka chart. Srila Prabhupada ki jai.
જો આ સૃષ્ટિ છે ને એમાં આપણને શું દેખાય છે? આપણને એમ લાગે કે મારું ઘર જ બહુ મોટું છે, અથવા મારો મોહલ્લો કે સોસાયટી મોટી છે. થોડાક આગળ વધીએ, બહાર નીકળીએ તો લાગે કે અમારો એરિયા છે ને એ આખા સિટીમાં મોટો લાગે છે. હજી આગળ વધીએ તો એમ લાગે આ સિટી છે ને એ અમારા આખા જિલ્લામાં મોટું શહેર અથવા ગામ લાગે છે, મોટામાં. એનાથી આગળ વધીએ ને તો એવું લાગે કે મારો જિલ્લો છે ને એ આખા રાજ્યમાં કદાચ મોટો હશે. કેટલો મોટો છે, ફરતા ફરતા થાકી જવાય એટલો છે. થોડાક આગળ વધીએ તો એમ લાગે મારું રાજ્ય છે ને કેટલું મોટું છે, કેટલું મહાન છે મારા દેશમાં. પછી આગળ જાય એટલે થોડોક વધારે માનસિકતાને ફેલાવે, કોન્શિયસનેસને સ્પ્રેડ કરે તો કે લાગે મારો દેશ જે છે એ સૌથી શ્રેષ્ઠ, સૌથી મોટો, સૌથી મહાન. લોકો ખાસ કરીને શોધતા હોય કે એવું વિશેષ શું છે મારા ઘરમાં ને મારી સોસાયટીમાં ને મારા ગામમાં ને મારા જિલ્લામાં ને મારા રાજ્યમાં ને મારા દેશમાં ને ખાસ. પછી એનાથી પણ થોડું વિસ્તાર કે દુનિયા તો કે આહા કેટલી મોટી છે, જબરજસ્ત મોટી દુનિયા છે, આટલી મોટી પૃથ્વી છે. અને પછી સાયન્સમાં આપણે આગળ વાંચીએ તો કે સૂર્ય, ઓહો કેટલા મોટા છે. અને કે બ્રહ્માંડમાં તો હજી સાયન્સે 5% પણ બ્રહ્માંડ નથી શોધ્યું. સૌથી વધારે સ્પીડ જે છે સાયન્સ જે મેઝર કરે એ સ્પીડ કઈ છે? ઘણા બધા સાયન્સ ભણેલા છે, ખ્યાલ હશે. પ્રકાશ વર્ષ. પ્રકાશ વર્ષ. હરી બોલ, બહુ સરસ અમરીશ પ્રભુ. લાઇટ યર. પ્રકાશની સ્પીડ શું હોય? 3 લાખ કિલોમીટર પર સેકન્ડ. હરી બોલ, 3 લાખ કિલોમીટર પર સેકન્ડ. આપણે તો પેલી આપણું વ્હીકલ હોય, 4 વ્હીલર હોય તો કે 180 ની સ્પીડે ચલાવીએ, 180, 200 કિલોમીટર. 3 લાખ કિલોમીટર પર સેકન્ડની ઝડપે પ્રકાશ જાય છે. અને એટલી ઝડપ વાળું વિમાન બનાવે, ઇનકેસ બનાવે, ચલો, કારણ કે જનરલી ઘર્ષણ એટલું થાય ને તો એ બળી જાય. એટલી ઝડપ વાળું વિમાન બનાવે અને એને મોકલે ને તો પણ એવું કહે છે કે અબજો વર્ષો સુધી આપણે જ્યાં રહીએ છીએ ને, આપણે જેટલું જોઈ શકીએ છીએ એટલું પણ એ ના ફરી શકે. અને બ્રહ્માંડનો 5% ફરવા માટે પણ એને અબજો વર્ષો જોઈએ. એનું ઇમેજિન કેટલું મોટું બ્રહ્માંડ છે. અને આમાં એક નહીં, અગણિત બ્રહ્માંડો છે. અદ્ભુત છે આ જોવાનું. આજે આપણે ગોલોકા ચાર્ટ જોઈશું. આપણે ક્યાં છીએ, આપણી જે પૃથ્વી છે એ ક્યાં છે. આપણે આ ભગવાન આખો દિવસ વાત કરે છે અલગ અલગ ગ્રહોની, અલગ અલગ શું કહેવાય લોકની, 14 લોકની વાત કરે છે. એ ક્યાં છે? 14 લોકની પછી ભગવાન બ્રહ્માંડની વાત કરે છે. તો બ્રહ્માંડ શું છે? અગણિત બ્રહ્માંડોની વાત કરે છે. ઓહો, અગણિત બ્રહ્માંડો ક્યાંથી આવ્યા? અને ભૌતિક જગત શું છે, આધ્યાત્મિક જગત શું છે? ઘણીવાર વૈકુંઠ આવે, ઘણીવાર અયોધ્યા આવે, ઘણીવાર દ્વારિકા આવે, ઘણીવાર ગોલોક વૃંદાવન આવે. આ બધું છે શું એકચ્યુઅલી? બહુ ધ્યાનથી સાંભળજો. ને આજનું જે આપણે ગોલોકા ચાર્ટની ચર્ચા છે ને, બહુ જ મહત્વની ચર્ચા છે અને વારે વારે કરવી ગમે એવી છે. એવરી ટાઈમ જ્યારે આવે ને મને જ એક અલગ એક્સાઇટમેન્ટ હોય છે કે શું સૃષ્ટિ બનાવી છે ભગવાને. લેટ અસ સી. મારી સ્ક્રીન દેખાય છે અમરીશ પ્રભુ? હા પ્રભુજી. સો 3 સ્ટેજમાં સમજીશું આપણે. ઓકે, લેટ અસ સ્ટાર્ટ. સૌથી પ્રથમ આપણે શરૂઆત કરીએ ભગવાનના વિસ્તારોથી. શ્રીમદ ભાગવતમમાં પ્રથમ સ્કંદમાં 3જા અધ્યાયમાં ભગવાનના અવતારો આવે છે અલગ અલગ, અને ભગવાનના એક્સપાન્શન્સ કેવી રીતે થાય છે આખું બહુ સરસ સમજાવ્યું છે. અંશ કોણ છે, અંશી કોણ છે? અંશી અને અંશ આ તો સાંભળ્યું નથી. હા, અને સરસ એક્સપાન્શન્સની વિશે સમજાવવામાં આવ્યું છે. તો સૌથી ઉપરનું જે ધામ છે સ્પિરિચ્યુઅલ વર્લ્ડમાં, આધ્યાત્મિક જગતમાં, હવે આધ્યાત્મિક જગત શું છે ત્યાં આપણે આવશું. ને આધ્યાત્મિક જગત ને ભૌતિક જગત વચ્ચેની બોર્ડર લાઈન ને એ બધું આવશું. તો એ સૌથી ઉપરનું જે ધામ છે, સૌથી ટોપમોસ્ટ, સૌથી બેસ્ટ, સૌથી વિશાળ, અમાપ જેને કહેવાય, એ ધામમાં પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર શ્રી કૃષ્ણજી લીલા કરી રહ્યા છે. એ ધામ કેવું છે?
ચિંતામણિ પ્રખર સદ્મ સુકલ્પ વૃક્ષ લક્ષાવૃતેષુ શુરભીરભિપાલયંતમ લક્ષ્મી સહસ્ત્ર શત સંભ્રમ સેવ્યમાનમ ગોવિંદમાદિ પુરુષમ તમહમ ભજામિ. આ ધામ મેં તો જોયું નથી, તમે બી નહીં જોયું હોય. ભગવાનના શુદ્ધ ભક્ત છે, એમણે આ ધામને વર્ણવ્યું છે. કોણ છે શુદ્ધ ભક્ત જેમણે આ ધામને વર્ણવ્યું? બ્રહ્માજી. બ્રહ્માજી. બ્રહ્મ સંહિતામાં કેવું છે કે ચિંતામણિ પ્રકર સદ્મ સુકલ્પ વૃક્ષ. ત્યાં આગળ જે પથ્થર છે, રસ્તામાં જે નાના નાના પથ્થર પડ્યા હોય, એ બધા પથ્થર કેવા છે? ચિંતામણી છે. જે ચિંતન કરો એ આપે, એવા ચિંતામણી. કલ્પ વૃક્ષ, બધા વૃક્ષો કેવા છે? તો કે કલ્પ વૃક્ષો, જે કલ્પના કરે એ સત્ય થાય એવા. ઇનફેક્ટ બધા ભક્તો છે ને, આ બધી પોઝિશન સ્વીકારે કે ભગવાનના ધામમાં હું પથ્થર બનીશ. અરે પથ્થર બની જવાનું, નિર્જીવ ના. ભગવાનના ધામમાં કશું જ નિર્જીવ નથી. એવરીથિંગ ઇઝ અલાઇવ. અને વૃક્ષ બની જવું કે ભગવાન મારા ઉપર પેલું જેને કહેવાય ને ટેકો લઈને બેસશે, વૃક્ષ બની જાય. વૃક્ષ બોલે પણ ખરા, હે ને? એવું નદી બની જાય એવી રીતે. પછી કલ્પવૃક્ષ લક્ષાવૃતેષુ સુરભીર વિપાલયંત. ગાયો કેવી છે? તો કે સુરભી ગાયો છે, એને દોઈ શકાય 24 કલાક. અહીં આપણી ગાયો હોય થોડોક ટાઈમ દૂધ આપે, 24 કલાક અમૃત સમાન દૂધ આપે, જોઈએ એટલું આપે, ગમે ત્યારે આપે. સુરભી ગાયો છે એટલે ભગવાનને ગો બ્રાહ્મણ પ્રતિપાલ કીધા છે ને. ભગવાનને ગાયો ખૂબ જ જેને કહેવાય કે આત્મીય છે. તો આવું આ ધામ છે. અને આ ધામમાં 5 મુખ્ય રસોથી ભગવાનને ભજી શકાય છે. બીજા બધા જે સ્પિરિચ્યુઅલ વર્લ્ડ છે, આધ્યાત્મિક જગત, એમાં મોટે ભાગે દાસ્ય ભાવ હોય છે કે શાંત ભાવ હોય. પણ 5 ભાવથી આ ગોલોક વૃંદાવન ધામમાં ભક્ત ભગવાનને ભજી શકે. કયા કયા 5 ભાવ છે લલિત કુમાર વેદ પ્રભુ? શાંતરમ, વાત્સલ્ય, માધુર્ય, દાસ્ય અને સાખ્ય. હરી બોલ, બહુ સરસ. યશોમતીજી, શાંત ભાવના ઉદાહરણ આપો. ભગવાનને શાંત ભાવમાં કે કોણ ભજતા હોય એવા ભક્તો કયા સ્વરૂપ ગ્રહણ કરે છે? નથી ખબર. ઓકે, ચાલો. જેને આવડતું હોય હેન્ડ રેસ કરે. થોડો અઘરો પ્રશ્ન લાગે છે નહીં? ઓનલી વન હેન્ડ રેસ કરવાનું કીધું છે. હરી બોલ. યસ, અમરીશ પ્રભુ. ગાયો છે, પર્વત છે, નદી છે. હા, પર્વત છે, નદી છે. પછી હજી આપો બીજા ઉદાહરણ લલિત કુમાર વેદ પ્રભુ. વનસ્પતિ છે. વનસ્પતિ છે. હે? હા, પછી બોલો રશ્મિજી. પ્રાણીઓ, વનસ્પતિ, પર્વતો, નદી, જે જીવંત નથી, મનુષ્ય સિવાયના જે પણ આવે છે બધા. ઓકે, હરી બોલ, બહુ સરસ. તો પર્વતો, નદીઓ, વનસ્પતિ, અમુક વાર પ્રાણીઓ, એ પણ એ ભાવમાં પહોંચે. શાંત ભાવ. શાંત ભાવ એટલે શું? શાંત ભાવ એટલે એવો ભાવ કે જેમાં ભગવાન જે છે એ એમની મરજીથી એ ભક્ત જે છે એની સેવા સ્વીકારે. ભક્ત હંમેશા પોતાની જાતને અવેલેબલ રાખે, હે ને? કે વન ડે કૃષ્ણ વિલ કમ. પથ્થર મોટો બની જાય તો કે કૃષ્ણ ક્યારેક આવશે અને મારા ઉપર અઢેલીને બેસશે, હે ને? તો લાઈક ધેટ. નદી છે તો કે હું ક્યારેક મારામાં સ્નાન કરશે શ્રી કૃષ્ણજી, હે ને? લાઈક ધેટ. પછી દાસ્ય ભાવના ઉદાહરણ આપો. હવે ઓપન ટુ ઓલ ભાઈ, હે ને? કે ભાઈ જેને બોલવું હોય દાસ્ય ભાવના ઉદાહરણ આપો. એક તો બહુ સરસ મસ્ત જેને કહેવાય ને હનુમાનજી, સુદામા, સીતારામ, હનુમાન કી જય. પછી બીજું કયું? હે? નરસિંહ મહેતા. ઓકે, દાસ્ય ભાવ. દાસ્ય ભાવમાં સુદામા આવી શકે પ્રભુજી? ના, સુદામા ના આવી શકે. મિત્ર કે હા, મિત્ર. હા, સાખ્ય ભાવ. સો નારદજી પોતે એક અવતાર છે. આપણે ભાગવતમમાં જોયું હતું. નારદજી કયા અવતાર છે બાય ધ વે? સત્યાવેશ અવતાર છે. એને શક્તિ આપેલી છે ભગવાને. એનીવે, તો દાસ્ય ભાવમાં હનુમાનજી સર્વશ્રેષ્ઠ ઉદાહરણ છે. સાખ્ય ભાવમાં હમણાં જ વાત થઈ સુદામા અને અર્જુન.
શાંત, દાસ્ય, સાખ્ય, વાત્સલ્ય ભાવ. યશોદા યશોદા મૈયા. અને નંદ બાવા. ના, પપ્પા બી કરે કે નહીં પ્રેમ? આ ના, નંદ વાત્સલ્ય બાવા. મમ્મી જ કરે. ના હા નંદ. યશોદા અને નંદ. નંદજી. અને દેવકી અને દેવકી વાસુદેવ. દેવકી અને વાસુદેવ. વસુદેવ. ઓકે. અને પછી માધુર્ય ભાવ, ધ ટોપ. રાધા. રાધા મીરા. જુઓ, ગોપી. ભગવાનના ભક્તોના નામ લેવાના તો એકદમ સન્માનથી લેવાના. શ્રીમતી રાધા રાણી, પછી કુંતી મહારાણી, રાઈટ, લાઈક મીરાજી. મીરાબાઈ, મીરાબાઈ. રાઈટ. વી કાન્ટ જેવી રીતે તુકારાથી બોલાવીએ એવી રીતે ના બોલાવીએ, હે ને? એનીવે, જસ્ટ ધીસ ઇઝ અ સજેશન. ઇટ્સ અ ગુડ થિંગ ટુ રેસાઇટ ધેર નેમ્સ. એમનું નામ આપણી જીભ પર આવે, આપણી જીભ પવિત્ર થઈ જાય. એનીવે, તો માધુર્ય ભાવમાં બાકીના 5 ભાવ આવી જાય. કારણ કે માધુર્ય ભાવમાં જયારે ગોપીઓ શ્રીમતી રાધા રાણી ભગવાનને ભજતા હતા ત્યારે એ કેવી રીતે ભજતા હતા કે એ શાંત ભાવમાં જે સેવા હોય એ પણ આપે, દાસ્ય ભાવમાં દાસી બનીને સેવા હોય એ પણ આપે, મિત્ર તરીકે પણ સાખ્ય ભાવમાં આપે, માતા પિતા જેવું વાત્સલ્ય પણ વર્ષાવે. કૃષ્ણ જાય જયારે વનમાં ચરાવવા તો કે ઓહો, એમના પગ તો કેટલા કોમળ છે, એમને વાગી જશે તો, રાઈટ. તો એ રીતે 5 ભાવમાં જ્યાં ભગવાનનું ભજન થઈ શકે એ કઈ જગ્યા છે? હરી બોલ. ગોકુલ વૃંદાવન. ગોલોક વૃંદાવન ધામ કી જય. અહીંયા આગળ ભગવાન જે છે એ વિસ્તરણ કરે છે, અને જે પહેલું વિસ્તરણ છે એને બલદેવજી કહેવાય છે. અને બલદેવજી માંથી બીજા 4 વિસ્તરણ થાય છે, જે તમને અહીંયા આગળ 4 કોર્નર પર દેખાય છે. હા, શ્રી અનિરુદ્ધ, પ્રદ્યુમ્ન, વાસુદેવ અને શંકર્ષણ. તો આ 4 એક્સપાન્શન છે, જે 4 દિશામાં તમને દેખાય છે. અને શંકર્ષણ જે છે એમાંથી ફરી એક્સપાન્શન થાય છે. શંકર્ષણજીમાંથી જે એક્સપાન્શન થાય છે એ એક્સપાન્શનમાંથી, એટલે કે વિસ્તરણમાંથી નારાયણ અથવા તો મહાવિષ્ણુ જે છે પ્રગટ થાય છે, હે ને? બીજું બધું ઘણું બધું છે ડિટેલમાં, પણ આપણે લેવલ 1 માટે જેટલું જરૂરી છે એની ચર્ચા કરીએ છીએ, રાઈટ? વી ડોન્ટ ડિસ્કસ એવરીથિંગ, બટ એવરી ટાઈમ વી ડિસ્કસ સમથિંગ એડિશનલ, સો દેટ વી ટ્રાય ટુ કવર એઝ મચ એઝ પોસિબલ. તો આ રીતે એક્સપાન્શન થાય છે ભગવાનનું. અને પછી તમે જુઓ કે જે મહાવિષ્ણુ છે અથવા નારાયણ છે, એમનામાંથી કારણોદકશાહી વિષ્ણુ પ્રકટ થાય છે. કારણોદકશાહી વિષ્ણુ કયા સાગરમાં આરામ કરે છે? કારણોદક સાગરમાં, બરાબર. અને તમે બધા જોઈ શકો છો, હું એક આ ઝૂમ કરું છું, જોજો તમે. બહુ સરસ પિક્ચરનું, જેને કહેવાય ને કે HD બહુ હાઈ છે, એટલે ગમે તેટલું ઝૂમ કરો બિલકુલ સ્પ્રેડ નથી થતું. હા, તમે જુઓ છો કે આટલા બધા જે ગોલ્ડન કલરના ઇલિપ્ટિકલ્સ છે, સોનેરી, જે નાના નાના બબલ જેવું દેખાય છે, એ શું છે? બ્રહ્માંડ. બ્રહ્માંડ છે. હરી બોલ. એમના દરેક પ્રશ્વાસમાંથી, એમના શરીરમાં જેટલા છિદ્રો હોય ને, આપણા શરીરમાં જેટલા રોમકુંભ છે એટલા છિદ્રો હોય, રાઈટ? એમના છિદ્રોમાંથી અગણિત બ્રહ્માંડો પ્રગટ થાય છે. હે ભગવાન, આપણે તો એક બ્રહ્માંડ હજી સમજી નથી શકતા, અગણિત બ્રહ્માંડો. અમને કારણોદકશાહી વિષ્ણુ કહેવાય છે, કારણ કે કારણ સાગરમાં શયન કરે છે. એમના શરીરનું, એમના સ્વરૂપનું વર્ણન કરીએ તો ચતુર્ભુજ છે, શંખ, ચક્ર, ગદા અને પદ્મવાળા, રાઈટ? આ છે કારણોદકશાહી વિષ્ણુ. અગણિત બ્રહ્માંડો ઉત્પન્ન કરે છે, હે ને? એ રમાદેવી એમની ઉપર દૃષ્ટિપાત કરીને સર્જન કરે છે પ્રકૃતિનું. એનીવે, કમિંગ બેક ટુ ધ પોઈન્ટ, એ દરેક બ્રહ્માંડની અંદર પાછા પોતાનું વિસ્તરણ કરે છે. ઓહો, બ્રહ્માંડની અંદર પાછા પ્રવેશ કરે? હા, દરેક બ્રહ્માંડની અંદર જાય અને પોતાના દિવ્ય પ્રશ્વેતથી, આપણો પ્રશ્વેત છે, આપણો પરસેવો કેવો હોય? આપણો પરસેવો જે છે ભૌતિક હોય, હા, એમાં ઘણા બધા, જેને કહેવાય, આપણને તો ચિતરી ચડે, રાઈટ? પણ ભગવાનનો પ્રશ્વેત દિવ્ય હોય છે. તો અડધા બ્રહ્માંડને પોતાના પ્રશ્વેતથી ભરી દે છે. અને એ જે પ્રશ્વેતથી ભરી દે એ સાગરને કયો સાગર કહેવાય છે? ગર્ભોદક સાગર. અને એમાં એ શયન કરે છે. તો તમને ચિત્રમાં જોઈને તમે મને કહો, ઓપન ટુ ઓલ, ગર્ભોદકશાહી વિષ્ણુ અને ક્ષીરોદકશાહી વિષ્ણુ, સોરી, કારણોદકશાહી વિષ્ણુ, હજી ક્ષીરોદકશાહી વિષ્ણુ આવ્યા નથી. ગર્ભોદકશાહી વિષ્ણુ અને ક્ષીરોદકશાહી વિષ્ણુ, એ બંનેના ચિત્રમાં તમને શું ફેર લાગ્યો? સરખું શું છે હું કહી દઉં. હા,
જો 4 હાથ છે, શંખ ચક્ર ગદા પદ્મ છે, પેલા પણ જેને કહેવાય ને કે યોગ નિંદ્રામાં છે, આ પણ યોગ નિંદ્રામાં છે. બેમાં ફરક શું છે? ચાલો. લક્ષ્મીજી સાથે છે. લક્ષ્મીજી પગ પાસે છે. હરી બોલ, બહુ સરસ. શેષ સૈયામાં છે અને લક્ષ્મીજી સાથે છે. બીજો ભેદ કયો? બીજો ભેદ શું દેખાય છે? નાભીમાંથી કમળ ખીલેલું છે ને એમાં બ્રહ્માજી ઉત્પન્ન થયેલા છે. હરી બોલ. અને ક્ષીરોદક્ષાઈ વિષ્ણુજી કેવી રીતે સર્જન કરે છે? છિદ્રોમાંથી, એમના રોમ કુંભોમાંથી બ્રહ્માંડો પ્રગટે છે અને એ પોતે પાછા એક્સપાન્ડ થઈને દરેક બ્રહ્માંડમાં પ્રવેશ કરે છે. થોડુંક ડિફિકલ્ટ લાગે ને તો શાંતિથી સમજવાનું, રાઈટ? અને આ ચાર્ટ છે ને એ અમરીશ પ્રભુ તમને ગ્રુપમાં મૂકી દેશે, રાઈટ? બહુ સ્ટડી શાસ્ત્રોનો મૂકી દીધો. હરી બોલ, સો ફાસ્ટ. ભગવાનની સેવામાં જે ભક્તો હોય છે કેવા હોય છે? દક્ષ હોય છે, એકદમ ફટાફટ કરે અને દે કીપ એઝ મચ એક્યુરેટ એઝ પોસિબલ, રાઈટ? સો એમનું સર્જન છે ગર્ભોદક્ષાઈ વિષ્ણુનું, એ એમના નાભીમાંથી. જુઓ, લક્ષ્મીજી એમના ચરણ પર બેઠા છે. લક્ષ્મી સહસ્ત્ર શત સંભ્રમ સેવ્યમાનમ ગોવિંદમાદિ પુરુષમ તમહમ ભજામી. છતાંય આપણે ભૌતિક જગતમાં સર્જન કરવું હોય, સંતતિ ઉત્પન્ન કરવી હોય તો નર ને માદાની અને માદાને નરની જરૂર પડે, રાઈટ? કોઈ પણ હોય, પ્રાણીઓ હોય, પક્ષીઓ હોય, મનુષ્યો હોય, જંતુ હોય, પણ ભગવાન કેવા છે? ભગવાનની દરેક ઇન્દ્રિય બધું જ કાર્ય કરી શકે છે. નાભીમાંથી કમળ ઉત્પન્ન કર્યું છે અને કમળની છેક આખી ટોચ ઉપર એક, મતલબ કે એની દંડીની ટોચ ઉપર કમળમાં બ્રહ્માજીને ઉત્પન્ન કર્યા છે બધું સર્જન કરવા માટે. બ્રહ્માજી શરૂઆતમાં તો વિચારે છે કે હું કોણ છું, હું ક્યાં આવ્યો છું. પછી ખૂબ તપ કરે એટલે ભગવાન એમના તેને બ્રહ્મ હૃદય આદિ કવયે મુયંતી સૂર્યા, એમના હૃદયમાં આવીને જ્ઞાન આપે છે. અને પછી કમલની દાંડીમાં 14 લોકોની રચના બ્રહ્માજી કરે છે. અરે આ બધું તો ઠીક છે, તમે મને કહો ને હું ક્યાં છું. ઓકે કહીએ. ચાલો, આપણે ક્યાં છીએ? આપણે બધા જે છીએ એ 7 નંબરનો પોઈન્ટ દેખાય છે, પેલું કે ને લિફ્ટમાં 7મોમાં, વી આર એટ ધેટ પોઈન્ટ. અને there are how many floors above that? 14 લોક. માફી ચાહું છું, અને બહુ જ ઇમ્પોર્ટન્ટ કોલ હતો એટલા માટે લેવો પડ્યો. જનરલી આઈ ડોન્ટ ટેક કોલ્સ. ઓકે, તો આપણી ઉપર 6 ભુવનો છે અને આપણને એવું લાગે આપણી પૃથ્વી જ ખાલી 6ઠા માળે છે. ભૂરલોકમાં ના, અગણિત ગ્રહો છે. પૃથ્વીનું એક નાનું બિંદુ જેવું છે ને એમાં આપણું ઘર ને એમાં આપણે બહુ જ આપણે ત્યાં છીએ. અને આપણી ઉપર 6 લોક છે અને 6 લોકમાં જેમ જેમ ઉપર જાઓ ને એમાં વૈભવ વધતો જાય, આયુષ્ય વધતું જાય, શરીરની શક્તિઓ, શરીરની સાઇઝ વધતી જાય, ઇન્દ્રિયોની શક્તિ વધતી જાય અને ઇન્દ્રિયોને ભોગવવાના જે ભોગ છે અથવા તો જે પદાર્થો છે એ પદાર્થો પણ વધતા જાય. આપણે બધા ભાગવતમ સવારના કરીએ છીએ, આગળ આવશે ભાગવતમમાં વર્ણન. જેમ જેમ ઉપર જાય એમ શરીર જે છે એનું સૌંદર્ય વધતું જાય અને શક્તિ વધતી જાય. અને નીચેના લોક કયા છે? અતલ, વિતલ, સુતલ, તલાતલ, મહાતલ, રસાતલ, પાતાલ. તો આ બધા જે લોક છે એ લોકમાં અલગ અલગ જેને કહેવાય કે પ્રજાતિઓ વસે છે. હા, તો તમે જુઓ, આપણે સ્વર્ગલોક કહીએ ને તો સ્વર્ગલોક એ 5મા નંબર ઉપર આવે છે, રાઈટ? એમાં દેવી દેવતાઓ વસે ને એના રાજા કોણ છે? બ્રહ્માજી, ઇન્દ્રજી રાજા છે.
અને બધા જ લોકોના જે અધિપતિ છે બ્રહ્માજી છે, એટલે ઇન્દ્રજી પણ બ્રહ્માજીને જેને કહેવાય કે ભજે, રાઈટ. તો આ બધા જે ઉપરના લોકના જે છે એ મોટે ભાગે ભગવાનના ભક્તો હોય છે, રાઈટ. જેમ જેમ વ્યક્તિ પ્રગતિ કરે અને ભોગ ભોગવવાની ઈચ્છા હોય તો એને અપવર્ડ ટ્રાન્ઝિશન થવા મળે, રાઈટ. અને એ અપવર્ડ થઈને મે બી એવું પણ બને ઘણા લોકોને ઇન્દ્રની પોઝિશન મળે દેવલોકમાં જાય તો, અને પછી એનાથી ઉપર જાય તો કોઈક બ્રહ્મા પણ બની શકે, રાઈટ. અને બધું એડવાન્સમાં ડિસાઇડેડ, કોઈક મનુ, બ્રહ્મા, ઇન્દ્ર આ બધી પોઝિશન છે, એવું નથી કે પરમેનન્ટ. દાખલા તરીકે ગુજરાતના ચીફ મિનિસ્ટર, ભારતના પ્રાઇમ મિનિસ્ટર, આ બધી પોઝિશન ને 5 વર્ષ થાય એટલે બદલવા પડે ને. આપણે ગઈકાલે બ્રહ્માજીનું પણ આયુષ્ય જોયું હતું ને, 311 ટ્રિલિયન યર્સ, રાઈટ. તો એટલું આયુષ્ય પૂરું થાય એટલે બ્રહ્માજીનો પણ અંત સમય આવે, પ્રલય કાળ આવે, રાઈટ. એનીવે, કમિંગ બેક ટુ ધ પોઈન્ટ હિયર ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ શું છે અહીંયા આગળ, કે 14 લોકનું સર્જન છે અહીંયા આગળ. સૌથી મોટામાં મોટું લોક આ 14 લોકમાં કયું લોક છે? આ 14 લોકમાં સૌથી મોટું અને 14 સૌથી વધુ વૈભવશાળી અને સૌથી વધુ જેને કહેવાય કે પ્રકાશમાન અને સૌથી વધુ શાશ્વત, એટલે કે શાશ્વત તો એકે નથી પણ છતાંય સૌથી વધુ આયુષ્ય વાળું કયું લોક છે? એને બનાવ્યું એને બરાબર છે લલિત કુમાર. સત્યલોક, એનું બીજું નામ શું છે? બ્રહ્મલોક. એને બ્રહ્માજી વસે છે ત્યાં આગળ, અને એમની સાથે રહેવા માટે અમુક ભક્તોને પણ વ્યવસ્થા કરવામાં આવે છે. આટલું મોટું લોક હોય તો રહી શકે. અને તમે જોજો ભાગવતમાં સરસ ચર્ચા હોય, જેમ જેમ ભક્તો ભગવત ધામ જતા હોય તો આ તો ભૌતિક જગત છે. હજી એવું ના માનતા કે આ બધું એપિટોમ આવી ગયું, ના, એપિટોમ નથી. આ તો હજી ભૌતિક જગત છે. આ કાળું કાળું દેખાય છે ને, આ પટ્ટો છે કે અહીંયા આગળ સુધી જાય ને ત્યાં સુધી એ ભૌતિક જગત છે. હજી આધ્યાત્મિક જગતમાં પહોંચ્યા નથી, બરાબર ને? એટલે બ્રહ્માજીનું ભલે ગમે તેટલું લાંબુ આયુષ્ય હોય પણ ઇઝ અ ટાઈમ લિમિટ, બરાબર. બીજું એટલું એક સારું છે પૃથ્વીની ઉપરના લોકમાં, કે ત્યાં આગળ જરા અને વ્યાધિ જે છે એ મહદઅંશે જેને કહેવાય કે નહીવત છે, બરાબર ને? જન્મ મૃત્યુ તો છે જ, બરાબર. જરા અને વ્યાધિ ઓલમોસ્ટ નહીવત છે, રાઈટ. અને હા, પણ એટલું ખરું કે તમે એક વસ્તુ તમને ખ્યાલ હશે, બહુ જ પૈસા આવે માણસ પાસે, તો માણસ શું કરે? અસંતોષી થઈ જાય, ભોગ વિલાસમાં રચ્યો પચ્યો થઈ જાય, ભગવાનને ભૂલી જાય. હરી બોલ. આઈ વોન્ટેડ ધેટ આન્સર પ્રભુ. બહુ સરસ કે ઉપરના લોકોમાં જાય ને એટલી બધું ભોગ વિલાસ, એટલો બધો એસો આરામ છે કે બહુ ચાન્સ છે કે વ્યક્તિ જે છે પોતાના જીવનનું ધ્યેય ભૂલી જાય. એટલે આ જે છે ઉપર અને નીચે બંને ભોગ્યોની જ કહેવાય છે, રાઈટ. એટલે એ ચાન્સ છે કે ભૂલી શકે છે, બરાબર. જયારે પૃથ્વી લોકમાં તો કઈ પણ હોય ધડામ ધડામ, કઈ પણ હોય બે પડવા મળે, કઈક અજુગતું થાય. લગભગ ઘણી વાર પેલા પ્રભુ પ્રશ્ન પૂછતા હતા ને કે ક્રોધ કેમ થાય છે? ધીસ ઇઝ ધ પ્લેસ ટુ એક્સપિરિયન્સ ઇનકન્વિનિયન્સ. ભગવાન કહે છે, બે શબ્દોમાં કહે છે. લલિત કુમાર પ્રભુ, અમરીશ પ્રભુ કયા બે શબ્દોથી વર્ણન કરે છે આ જગતનું ભગવાન? અશાશ્વતમ દુઃખાલયમ. દુઃખાલયમ શાશ્વતમ, રાઈટ. દુઃખ તો છે જ અહીંયા આગળ. અને આલયમ, દાખલા તરીકે વિદ્યાલય, તો ત્યાં વિદ્યા મળે, બરાબર. પછી સાધનાલય, તો ત્યાં સાધના થાય. બીજા આલયના ઉદાહરણ આપો. શિવાલય, ત્યાં શિવજી મળે, બરાબર. પછી રુગ્ણાલય. હા, રુગ્ણાલય કોણ બોલ્યું? બહુ સરસ શબ્દ છે. ચિકિત્સાલય. હા, ચિકિત્સાલય, તો ચિકિત્સા થાય તમારી. એવી રીતે પુસ્તકાલય, ત્યાં પુસ્તક મળે, બરાબર. તો ભગવાન વિદ્યાલય, ત્યાં વિદ્યા મળે. તો પછી દુઃખાલયમાં સુખ થોડું મળે. આપણે જો શોધી રહ્યા હોઈએ અને આપણને લાગતું હોય કે મને મળી ગયું છે, તો કાં તો કૃષ્ણજી ખોટા છે, કાં આપણે ખોટા છીએ. અને સ્વાભાવિક છે કે આપણે ખોટા હોવાના વધારે ચાન્સ છે, રાઈટ. એનીવે, કમિંગ બેક ટુ ધ પોઈન્ટ, વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ શું છે અહીંયા આગળ, કે આ 14 પ્રકારના લોક છે. અને આ દરેક લોક જે છે એમાં ઘણા બધા જીવો હોય છે, બરાબર. અને એ દરેક જીવની અંદર ભગવાન જે છે પાછું એક્સપાન્શન કરે છે. અરે કેટલા એક્સપાન્શન ભૂલી જવાશે, કશું વાંધો નહીં, ભૂલાશે નહીં. વારે વારે આ ક્લાસ કરજો, રાઈટ. નેક્સ્ટ ટાઈમ પણ કરજો. અને તમે ફર્ધર સ્ટડી પણ કરજો, જે પ્રભુએ મૂક્યું છે ગ્રુપમાં. તમે રેકોર્ડિંગ પણ જોઈ શકો છો, રાઈટ. તો
પાછું એક્સપાન્શન કરે છે ને એને કહેવાય છે ખાલી જગ્યા પૂરો ક્ષીરોદક્ષાયી વિષ્ણુ. ક્ષીરોદક્ષાય વિષ્ણુ. એક ક્ષીરોદક સાગરમાં હોય છે. દરેકે દરેક અણુની અંદર એ પ્રવેશે છે અને આપણા હૃદયમાં પણ પ્રવેશ કર્યો છે પરમાત્મા સ્વરૂપે, રાઈટ? તો આ રીતે ભગવાન ટોટલ એક્સપાન્ડ કરે છે અને આ જેટલા પણ એક્સપાન્શન્સ છે, વિસ્તરણ છે, એ દરેક વિસ્તરણ જે છે એ સુપર પાવરફુલ છે, એટલા જ શક્તિશાળી છે, રાઈટ? એટલા જ શક્તિશાળી છે, પણ છતાંય એ અંશ છે, ભગવાનના અંશ, એમના અંશ, એમના અંશ, એમના અંશ. તો એટલા માટે અંશ જે છે એનો સ્વભાવ છે અંશીની સેવા કરવાનો. દાખલા તરીકે દીકરો હોય એ બાપ જેવા ગુણો ધરાવતો હોય છતાંય દીકરો બાપને નમે ને, એને એવી રીતે. એટલે આમાં પિતા પુત્ર જેવું નથી, પણ અંશ અને અંશી જેવું છે. એટલે અંશ હંમેશા અંશીને વંદન કરે છે. તો ધેટ ઇઝ ધ પ્રોસેસ, રાઈટ? પણ એનીવે વી આર કમિંગ બેક ટુ ધ ક્રિએશન. ક્રિએશન શું છે? ભૌતિક જગત. તો આ જે છે આપણી પૃથ્વીનું જગત ને આ રીતે જે છે એની બહાર જે છે એ અહીંયા આગળ તમે જોઈ શકો છો 1 2 3 4 5 6 અને 7, બરાબર? આ આવરણ છે. પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ ને આકાશ, અને પછી મહત્તત્વ, મિથ્યા અહંકાર અને મહત્તત્વ. આ 7 લેયર છે. દરેક લેયર બીજા લેયર કરતા 10 ગણું મોટું છે. પૃથ્વી કરતા જળ 10 ગણું, એના કરતા અગ્નિ 10 ગણું, એવી રીતે, રાઈટ? અને આની જે બોર્ડર જે છે એ બોર્ડર છે ભૌતિક જગત. અને ભૌતિક જગતના જેલર, આ જેલ છે. જેલના જેલર કોણ છે? ખાલી જગ્યા પૂરો. જેલના જેલર લલિત કુમાર પ્રભુ ક્યાં ગયા? બ્રહ્માજી. બ્રહ્માજી જ છે ને પ્રભુજી ટોટલ. જેલર, જેલર. જેલર એટલે જે જેલમાં સજા આપે પણ ખરા અને જેને કહેવાય ને કે કંટ્રોલ પણ કરે. ક્ષીરોદક્ષાય વિષ્ણુ પ્રભુજી. કૃષ્ણ ભગવાન. યમરાજા, શનિદેવ. અંબે માતા. બસ, ઇનફ ઓફ ઓપ્શન. તમને દેખાય છે અહીંયા આગળ? મહાકાલ. આ કોણ છે? મારું કર્સર છે. માયાદેવી. હા, દુર્ગા દેવી છે. દુર્ગાદેવી. આપણું ભૌતિક જગત કેવું છે? દુર્ગ કહેવાય. દુર્ગ એટલે શું? દુર્ગનું ગુજરાતી શું થાય? કિલ્લો. કિલ્લો, બરાબર? કિલ્લાના, દુર્ગના અધિપતિ એટલે દુર્ગા દેવી, રાઈટ? એ કંટ્રોલર છે. એ જે છે એ ટોટલ કંટ્રોલ કરે. એટલે જેલર જોડે તમારો સંબંધ સારો હોય તો શું ફાયદો થાય? ત્યાં જેલમાં હોઈએ પણ જેલર જોડે સંબંધ સારો હોય તો ખાવામાં 2 રોટલી વાપરવા મળે. બીજું શું? વાપરવા મળે. મોબાઈલ. તો તમને પછી ઓયડી જોઈતી હોય ને કે મારી ઓયડીમાં તો પ્રકાશ જ નથી આવતો, જેલર જોડે થોડીક સારી કરી હોય ને તો કે જ્યાં સૂર્યનો પ્રકાશ આવે એવી ઓયડી તો કરી આપો. તો કે સારું, ચાલ તને કરી આપું. એટલે દુર્ગા દેવી જે છે એ ભૌતિક જગતમાં તમારે કંઈ કરવું, પણ અલ્ટિમેટલી યુ આર ઇન અ જેલ, બરાબર? યુ આર નોટ આઉટ. જેલર કેન નોટ કીપ સેન્ડ યુ આઉટ ઓફ જેલ. એને કાયદા પ્રમાણે રાખવો જ પડે. એના માટે પછી રાજાની કે એની પરમિશન જોઈએ, રાઈટ? બહાર કાઢવા માટે સુપ્રીમની. તો આ દુર્ગા દેવી છે. અને પછી શંભુ લોક આવે છે અથવા મહાકાલ ધામ, સદાશિવ લોક, જે એકચ્યુઅલી જે છે ને બોર્ડર ભૌતિક જગતની અહીંયા સુધી વિસ્તરે છે. જ્યાં આગળ આ વિરજા નદી કીધી ને ત્યાં આગળ સુધી. આ આગળ જે છે અહીંયા આગળ આપણે જે જોયું એ એક લેયર છે કે જેની પરે કે જેલની બહાર કે જેલના ત્યાં ગેટ હોય ત્યાં આગળ જે બેઠા હોય ને, જેલરની ઓફિસ હોય, રાઈટ? એવી દુર્ગા માતા છે ત્યાં આગળ, રાઈટ? અને પછી એની ફરે રશ્મિ માતાજી. ઓકે, તો એની પરે જે છે એ સદાશિવ લોક અને પછી પ્રકાશમાં એન્ટર થાય છે. અહીંયા શું લખ્યું છે? આ પ્રકાશને શું કહેવાય છે? હરી બોલ. બ્રહ્મજ્યોતિ. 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 ભગવાનના શરીરનું, ભગવાનનું ધામનું જે તેજ છે એને બ્રહ્મજ્યોતિ કહેવાય છે. અને એ બ્રહ્મજ્યોતિમાં પ્રવેશ કરે એટલે જે ઘણા બધા લોકોને એવું લાગે કે આપણું કામ થઈ ગયું, પણ એમ કામ પૂરું થતું નથી. ભગવાનને 3 સ્ટેજમાં સમજી શકાય છે. બ્રહ્મેતી, પૂરું કરો, ભગવાનીતિ શબ્દેતી, રાઈટ? તો બ્રહ્મજ્યોતિથી પરે છે, આગળ જાઓ તો ભગવાનનું ધામ આવે છે.
અને આ પહેલું ધામ છે એને વૈકુંઠ કહેવાય છે. વૈકુંઠમાં ભગવાન નારાયણ સ્વરૂપે હોય છે અને બધા ભક્તો જે છે કયા ભાવમાં ભજે છે ભગવાનને? દાસ્ય ભાવે. હાસ્ય ભાવે ભજે છે. અને પછી આગળ જાઓ તો શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન કેશવની મન રંજનમ. અયોધ્યા. અયોધ્યા ધામ છે. એમાં હનુમાનજી જે છે ભગવાનની સેવા કરે છે, રાઈટ. અને હજી પણ આગળ જાઓ, અહીંયા આગળ તમને દેખાય છે દ્વારકા. દ્વારિકાધીશ કી જય. એની ઉપર જગન્નાથપુરી. જગન્નાથજી, બલદેવજી, સુભદ્રા માઈ કી જય. અને મથુરા. મથુરાપતિ કી જય. જય. એની ઉપર આવે છે ગોલોક વૃંદાવન ધામ. ઓહો, આ તો બહુ ઉપર છે, આપણે કેમ પહોંચી શકીએ ભાઈ? આ તો શક્ય જ નથી. ના ના ના, કઈક કડી છે આમાં. જો તમે ધ્યાનથી માર્ક કર્યું હોય તો આપણે જ્યાં છીએ આપણે ક્યાં ગયા? બરોબર, આપણે તો બહુ નીચે છીએ ભાઈ. અને અહીંયા તો કોઈ લિફ્ટે નથી, ઉપર કેવી રીતે જાશું? આ એક વ્હાઈટ કલરની દોરી જઈ રહી છે પૃથ્વી આગળથી જ, તમે જુઓ છો? અને એ દોરી જે છે અહીંથી નીકળી, તમે જુઓ, આ હા હા, એ એકદમ બધું ચીરીને ઉપર જઈ રહી છે અને સીધી નારાયણજીના ચરણ કમળમાં, નારાયણજીના ચરણ કમળમાંથી પાછી ત્યાં રોકાતી નથી. સીધી જઈ અને ગોલોક વૃંદાવન ધામમાં. જરા આને ઝૂમ તો કરીએ, આ કડી છે શું? આ કડી જે છે, જે આટલી બધી લાંબી છે ને અહીંયાથી આપણે જઈ શકીએ છીએ, આ કડી કોઈને વંચાય છે? હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ રામ હરે રામ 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 હરે હરે. આ મહામંત્ર આપવા માટે, ઇનફેક્ટ વેદોમાં તો છે જ, ઉપનિષદોમાં છે જ, નોટ વેદો, ઉપનિષદોમાં તો છે જ, પણ આપવા માટે સાક્ષાત શ્રી કૃષ્ણજી ગોલોક વૃંદાવન ધામમાંથી માત્ર 550 વર્ષ પહેલા ધરાતલ પર ફરીથી ચૈતન્ય મહાપ્રભુજી. શ્રી કૃષ્ણ ચૈતન્ય મહાપ્રભુ. ચૈતન્ય મહાપ્રભુજી. હા, સાચી વાત છે. એમને કીધું કે આ મંત્ર જપશું તો ગેરંટીથી આપણે ભગવાનના ધામમાં પાછા જશું. વી શુડ હેવ અ મોટિવેશન, અને નોટ ઓનલી મોટિવેશન, વી શુડ હેવ મીન્સ ઓલ્સો ટુ રીચ ધેર, કે જે આપણું શાશ્વત ધામ છે. ત્યાં આગળ ભગવાન કે છે કે ત્યાં આગળ સૂર્ય, ચંદ્ર કે અગ્નિની પ્રકાશ નથી, સ્વયં પ્રકાશિત છે. સયતે સૂર્યો ન શશાંકો ન પાવક યદ ગત્વા ન નિવર્તન્તે તદ્ધામ પરમમ. ત્યાં જઈને કોઈ પાછું નથી આવતું. શું કામ આવે? જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી પસાર થવા માટે આવે? આધિ ભૌતિક, આધિ દૈવિક, આધ્યાત્મિક તકલીફોમાંથી પસાર થવા માટે આવે? ના, એવું ના આવે ને. હા, તો મને કહી દો ચાલો કે આધિ ભૌતિક તકલીફો એટલે કેવી? કોઈ કર્મ, બોલો બોલો. સંચિત કર્મનું ફળ જે ભોગવવું પડે. ના, પ્રાકૃતિક કઈક વિધ્વંસ થયો હોય પ્રકૃતિ દ્વારા. નોટ ધેટ. થોડુંક મિસમેચ થઈ ગયું. આધિ ભૌતિક એટલે શારીરિક. ઓકે ઓકે, ફાઇન. કોઈ જીવના લીધે થાય. હા, ચાલો ચાલો, લેટ. ઓલમોસ્ટ તમે બધા શબ્દોની આમ તેમ થાય છે. આઈ ડોન્ટ નો વાય ઇટ ઇઝ નોટ કમિંગ. ચલો, સૌથી પહેલા સરળતાથી ચાલુ કરીએ. આધિ દૈવિક એટલે કે જે આપણા હાથમાં નથી. દાખલા તરીકે દુષ્કાળ, વાવાઝોડું, બરાબર કુમાર પ્રભુ. પછી બીજું ધરતીકંપ, પછી ફ્લડ, કોરોના. કેમ કોઈ નથી બોલતો? વાહ, કોરોના. આપણા હાથમાં તો ભલે કોઈ કે લેબમાં બનાવ્યો, પણ કે એ બી આધિ દૈવિકમાં આવે. તો આ બધા આમાંથી આપણે બચી શકીએ. તમે ધારો કે ના ભાઈ, કોરોના ના ફેલાવો જોઈએ, કઈ હાથમાં હતું કોઈના? ફેલાઈ ગયો ને. તો ધરતીકંપ, હમણાં જ ધરતીકંપ આવ્યો ઉત્તરમાં, નેપાળમાં, કોઈના હાથમાં નહીં ને. તો આધિ દૈવિક. હા, અને પરેશકુમાર પ્રભુ હમણાં જ નેપાળ જઈને આવ્યા. બોલો, તમે તો અંત જ થોડાક રહી ગયા, નહીં? હા પ્રભુ, અમે પટના પહોંચ્યા ને ત્યાં આવ્યો. બોલો, તો કૃષ્ણ ભક્તો તમને બચાવે છે. બહુ સરસ. તો આધિ દૈવિક, પછી આધ્યાત્મિક. આધ્યાત્મિક એટલે કે આપણા શરીરમાંથી જે કષ્ટો થાય, આપણા પોતાના મન, ઘણી વાર બધું બરાબર હોય તો બી મન પજવે તમને.
હે કે ના બોરિયત છે, અથવા તો મૂડ નથી, અથવા તો શરીરમાં કંઈક રોગ આવી ગયો, રાઈટ? આદિ આત્મિક આપણા પોતાનું, અને આદિ ભૌતિક તમે મસ્ત મજાનું તમે બધું જ રૂલ્સ રેગ્યુલેશન ફોલો કરો છો, તમારી પાસે લાયસન્સ છે, તમે તમારી લેફ્ટ સાઈડમાં તમારી લેનમાં જ ચલાવો છો, પણ સામેથી કોઈ રોંગ સાઈડમાં આવીને તમારી સાથે એક્સિડન્ટ કરી જાય તો ઇઝ ઇટ ઇન યોર કંટ્રોલ? બીજાના દ્વારા બીજા તારા બીજા દ્વારા દુઃખ પહોંચે. તો આવી રીતે આ 3 પ્રકારના તાપમાંથી આપણે આ જગતમાંથી પસાર થવું પડે છે. સો ધેટ્સ વાય કૃષ્ણ હેઝ સેડ દુઃખાલયમ અશાશ્વતમ. કન્ટિન્યુઅસ ચેન્જ કર્યા કરે. તમને લાગે અત્યારે બધું બરાબર છે, પૈસા છે, શરીરનું સ્વાસ્થ્ય છે, સગા સંબંધીઓ બહુ પ્રેમ કરે છે, બધું બરાબર છે, ને પછી સડનલી બધું બદલાઈ જાય પાછું. કોરોના આવે તો પાછા બધા એક રૂમમાં થઈ જાય, બધું ધન કશું કામ ના લાગે, લાઈક વોટ એવર XYZ. સો ધેટ્સ વાય કૃષ્ણ સેઝ દુઃખાલયમ અશાશ્વતમ. તો એટલા માટે આપણે આ જગત જોયા, 14 લોક જોયા, બરાબર? 14 લોકની એ આખું એક બ્રહ્માંડ હતું, એવા અગ્નિત બ્રહ્માંડો છે. એની પર આપણે જોયું કે શિવ શંભુલોક, અને એની ઉપર આપણે જોયું વિરજા નદીની ઉપર આપણે ભૌતિક જગત પૂરું થઈને આધ્યાત્મિક જગત ચાલુ થયું. ત્યાં સૌથી પહેલા બ્રહ્મ જ્યોતિ જોઈ, પછી આપણે વૈકુંઠ લોક જોયું જેમાં શ્રી નારાયણ હતા, એની ઉપર આપણે અયોધ્યા નગરી જોઈ, પછી આપણે દ્વારિકા, જગન્નાથપુરી ને મથુરાપુરી, અને સૌથી ઉપર સર્વશ્રેષ્ઠ અદ્ભુત ધામ છે એ ગોલોક વૃંદાવન ધામ છે. તો આજે શ્રીલા પ્રભુપાદના આશીર્વાદથી આપણે એના દર્શન કર્યા છે, એ જોયું છે, અને એ ખાસ જોઈને આપણા હૃદયમાં એક બીજ મુકાવવું જોઈએ. શા માટે એની ચર્ચામાં આપણે આટલો ઇમ્પોર્ટન્ટ ટાઈમ શરૂઆતનો લીધો? કે એક બીજ તમારા બધાના હૃદયમાં હોવું જોઈએ, જે પ્રભુપાદ આપણા બધાના હૃદયમાં એ મૂકવા માંગે છે. પ્રભુપાદ કહેતા કે કૃષ્ણ કોન્શિયસનેસ ઇઝ અ ઇન્ફેક્શિયસ ડિસીઝ. ચેપી રોગ છે, વાયરસ છે, એકવાર અંદર આવી જાય તો પછી આપણા જીવને જપવા ના દે, રાઈટ? ભલે ને ગમે તો આપણને એમ થાય કે ઓહ નહીં, નોટ ધીસ પ્લેસ, આઈ ડોન્ટ બિલોંગ હિયર. હું અહીંયા નથી, મારે જવાનું છે, મારું ધામ, મારા પિતા જે છે સર્વશક્તિશાળી, એ મને બોલાવી રહ્યા છે, દીકરા આવી જા, પ્લીઝ કમ બેક, રાઈટ? અને એના માટે શું કરવાનું? હરે કૃષ્ણ મહામંત્ર, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ હરે રામ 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 હરે હરે. So with that, we start our today's chapter. This was very important, કારણ કે આગળના બધા જ ચેપ્ટર્સમાં આવશે. આ પ્રભુપાદનો એક ઇન્ટરવ્યુ છે જે પહેલા પેજ પર આવે છે, જે આપણે આજે નહીં જોઈએ. We'll see some maybe tomorrow or sometime. કર્મયોગ, કૃષ્ણ ભાવના યુક્ત કર્મ. તો અધ્યાય 5 જે છે એને 4 મુખ્ય ભાગોમાં વહેંચવામાં આવ્યો છે. માત્ર 29 શ્લોકનો અધ્યાય છે. અને અર્જુનજી ફરીથી પૂછે છે, ભગવાન સંન્યાસ લઈ લઉં કે યુદ્ધ કરું? આપણને એમ થાય અર્જુનજી કેમ વારે વારે ભૂલી જાય છે? ગયા અધ્યાયમાં તો ભગવાને કીધું મહામનુસ્મર યુદ્ધ છે, ભાઈ મને યાદ કરીને યુદ્ધ કર, રાઈટ? ફરીથી કેમ પૂછે છે? તો અર્જુનજી જે છે એ આગળનો જે મેસેજ હતો એ પણ પકડે છે કે ભાઈ બુદ્ધિ યોગ મહાન છે, જ્ઞાનમાં કામ કરવું સારું છે, કર્મ ગમે તેવું કરવા કરતા. એટલે અર્જુનજી આપણા માટે પૂછે છે. એકચ્યુઅલી અર્જુનજી બિલકુલ કન્ફ્યુઝ નથી, ભગવાનના પાર્ષદ છે એટલે અત્યંત મહાન છે, રાઈટ? પણ ભગવાનને ભગવદ્ ગીતાનું જ્ઞાન આ ભૂમિ પર ઉતારવું છે મારા માટે, તમારા મના પ્રત્યેક વ્યક્તિ માટે, અને તમે જાણીને બીજાને આપો. એ વ્યક્તિઓની પણ ભગવાનને ખબર છે કે તમે કોને કહેવાના છો, રાઈટ? એ દરેક સુધી પહોંચે એવી ભગવાનની ઈચ્છા છે. એટલે અર્જુનજીને યોગમાં માયામાં નાખીને કન્ફ્યુઝન થાય છે. પછી બીજું ભાગ છે, ભગવાન વારે વારે આ કહે છે, સંન્યાસ કરતા કર્મયોગ સારો છે, સરળ છે. બહુ મહત્વનો પોઈન્ટ કહેશે. એવું નથી કે સંન્યાસ અને કર્મયોગ બંને અલગ અલગ જગ્યાએ લઈ જશે. ના, દેટ ઇઝ નોટ ધ પોઈન્ટ. બંનેનું ડેસ્ટિનેશન એક જ છે. દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ટુ અન્ડરસ્ટેન્ડ, રાઈટ? બંનેનું ડેસ્ટિનેશન એક જ છે, પણ એક રસ્તો એવો છે કે જે સરળ છે. ભગવાન જેને પ્રિફર કરે છે. તમે ઉદાહરણ આપો તો તમે એમ કહો કે સમજો કે અમદાવાદથી તમે જતા હો કોઈ પણ એક જગ્યાએ નિયર બાય, તમે કોઈ સિટી લઈ લો, પ્લેસ લઈ લો, અને તમે એમ કહો રાજકોટ, તો એમાં જવાના સમજો કદાચ 2 રસ્તા હોય. પેલો રસ્તો છે ને એ બહુ જ ખાડા ખડબચડા વાળો છે, ભાઈ, એમાં ન જતા, ત્યાં ટ્રાફિકમાં પણ ફસાશો. આ બીજો રસ્તો છે ને એ લ્યો, એવું કે નહીં? એવી રીતે ભગવાન એવું કહે છે કે સંન્યાસ કરતા કર્મયોગ સારો છે. પછી ભગવાન નિષ્કામ કર્મયોગ બંધનમાંથી મુક્ત કરે એ સમજાવે છે.
અને પછી છેલ્લે કેવી રીતે મુક્તિ મેળવવી એ સમજાવે છે. લેટ અસ સી. વન્ડરફુલ ચેપ્ટર. અર્જુનજીની મૂંઝવણ. અર્જુન ઉવાચ. હું ચેટબોક્સ જોતો નથી. અમરીશ પ્રભુ એટલે કાંઈ હોય તો મને કહેજો. સંન્યાસમ કર્મણા કૃષ્ણ પુનર્યોગમ ચ સંસસી યત શ્રેય એતયોરેકમ તન્મે બ્રૂહી સુનિશ્ચિતમ. અર્જુને કહ્યું, હે કૃષ્ણ. જો અર્જુનજી છે ને અલગ અલગ નામથી ભગવાનને બોલાવે છે, અને આ શ્લોકમાં કૃષ્ણ નામ કીધું છે. હે કૃષ્ણ, આપે પહેલા મને કર્મનો ત્યાગ કરવા કીધું, પછી પાછો ભક્તિપૂર્વક કર્મ કરવાનો આદેશ આપો છો. તો કૃપા કરીને મને કહેશો કે આ બેમાંથી વધુ કલ્યાણકારી શું છે? બહુ સરસ. અહીંયા આગળ અર્જુનજીને પૂછવાની સ્ટાઇલ છે ને આપણે શીખવી જોઈએ. આપણને એમ થાય કે હું આટલું બધું પૂછું છું ને ભગવાન મન તો જવાબ આપતા નથી, મારી સામે તો દેખાતા નથી. આ તો અર્જુનજીને લાભ છે, એમનો ઉદ્ધાર થવાનો, મારો નહીં થાય. ના, એવું નથી. ભગવાને ભગવદ્ ગીતા આપી ખાલી એમના શબ્દો માટે નથી આપી, અર્જુનજી પાસેથી શીખવા માટે પણ આપી છે. પ્રશ્ન પૂછવો તો કેવો પ્રશ્ન પૂછવો? વી શુડ લર્ન ફ્રોમ હિમ. શું ભાવ રાખવો? વી શુડ લર્ન ફ્રોમ હિમ. રાઈટ? તમે જુઓ એમનું બોડી પોસ્ચર જુઓ. પ્રભુપાદ જે છે ને એ ભગવાનના ધામમાંથી આવેલા પાર્ષદ છે, સાક્ષાત અર્જુનને જોઈ શકે હે ને. એટલે એમને એમના ભક્તો જે હતા બધા, શરૂઆતમાં તો બધા અમેરિકન્સ હતા, એમને કોઈ દિવસ જોયેલું ને કે પોશાક કેવા હોય, ભારતીય પોશાક, આધ્યાત્મિક પોશાક કેવો હોય. પ્રભુપાદ એમને શીખવાડે કે પિતાંબર આવું હોય, મુકુટ આવો હોય, ફૂલોની માળા આવી હોય. તે નેવર સો ધેટ, રાઈટ? અને બખ્તર આવું હોય તો એ રથ આવો હોય, તો એ બધું એમને દોર્યા એ વખતે તો બહુ જ. અને એ બધાને ઉત્સાહ શું ખબર છે? એ ચિત્રો બનાવે તો એમનું મોટિવેશન શું હતું? કોઈ કહી શકે? આપણે બહુ ટાઈમ પહેલા વાત થઈ હતી. કયા મોટિવેશનથી એ ચિત્ર બનાવે? બુકમાં છપાઈ. યસ, અમરીશ પ્રભુ, એકદમ સાચી વાત. પ્રભુપાદની નવી નવી બુક્સ પડતી હતી. પ્રભુપાદે સેંકડો બુકો છપાવી. તો એમને શું મોટિવેશન? દાખલા તરીકે 15 ચિત્ર બન્યા હોય, 20 ચિત્ર બન્યા હોય, અને પ્રભુપાદ આમ જોઈને કે ધીસ વન ઇઝ વેરી ગુડ, લેટ ઇટ બી પાર્ટ ઓફ કૃષ્ણા બુક. અને પેલો માણસ એટલો, એને કેટલા રાતો સુધી ઊંઘ ના આવે, અરે મારું ચિત્ર જે છે પ્રભુપાદની બુકમાં છપાશે, હે ને? એવી રીતે. એટલે ભગવાન એમના ભાવ જુઓ તમે. પ્રભુપાદ શું જોતા હતા? મેઇન તો બીજું બધું તો પોશાક ને બધું બરાબર, એમના ફેસ પરનો ભાવ, મુખ પરનો ભાવ, રાઈટ? અને અર્જુનજી જે અહીંયા આગળ કહે છે, એ પૂછે છે, તમે જુઓ કે શું મુખ્ય વસ્તુ શું છે એ પૂછે છે એમાંથી. હા, ખાસ કરીને કૃપા કરીને. કૃપા કરીને, ઓકે, નંબર 1. અને બીજું કલ્યાણકારી હોય તે કહો. કલ્યાણકારી. કલ્યાણકારી. એના માટે કયો શબ્દ વાપરે છે? વધારે વધારે કલ્યાણકારી. વધારે કલ્યાણ. શ્રેય. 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 ભગવાન પાસે કદી પ્રેય ના માગવું, હંમેશા શ્રેય માગવું, હે ને? શ્રેય માગો એટલે ભગવાનના હાથમાં છોડી દીધું. મારા માટે શું સારું છે મને ખબર નથી પડતી, પણ તમને બધી ખબર છે. મારું ભૂત, ભવિષ્ય, વર્તમાન ખબર છે. તમે મારું બેસ્ટમાં બેસ્ટ કલ્યાણકારી હોય આપ. ધીસ ઇઝ હાઉ અર્જુન ઇઝ, રાઈટ? એટલે ભગવાનને પ્રેમ છે ને. ગયા આપણે અધ્યાયમાં ભગવાને એમને સર્ટિફિકેટ પણ આપ્યું, હે ને? શું સર્ટિફિકેટ આપ્યું હતું એમને? દિવ્ય સખા. ભક્ત અને સખા. ભક્તો સખા. રવિકુમાર પ્રભુ. તો એટલે આ બધા સર્ટિફિકેટ ભગવાન કેમ આપે છે? આના કારણે મારું શ્રેય હોય કયો. તો અર્જુન શું કામ ફરીથી પ્રશ્ન પૂછે છે એનું આ બધા કારણો છે. બીજા અધ્યાયમાં 20 શ્લોકોમાં ભગવાને કીધું કે ભાઈ આપણે શરીર નથી, આત્મા છીએ. તો કોઈ એવું કહે ને કે અર્જુન એવું કહે ને કે ભગવાન આત્મા છીએ તો પછી લડવાનું શું કામ કહો છો? મને યાદ રાખવા દો ને, હું લડીશ તો પાછો ભૂલી જઈશ કે હું આત્મા છું. તો એવું હોઈ શકે. પછી 31 થી 37 શ્લોકમાં ભગવાને કીધું કે ભાઈ ફરજ બજાવવી જોઈએ. તો અર્જુન કહે કે પોતાના માણસોને મારવા એ કઈ ફરજ કહેવાય, રાઈટ? પછી 42 થી 45માં ભગવાને કીધું કે બધા કર્મકાંડી ને બધા ફળ મળે એવા કામ કરીને આત્મા ફસાઈ જાય છે. તો કે તમે મને આ લડવાનું કહો છો, હું ફસાઈશ નહીં, હે ને? અને 46 થી 53માં ફરીથી ભગવાને ભક્તિમય સેવા દ્વારા છૂટવાની પ્રક્રિયા સમજાવી. ત્રીજા અધ્યાયમાં 17માં 18માં જ્ઞાનનું મહત્વ સમજાવ્યું કે જે વ્યક્તિ જ્ઞાનમાં સ્થિત હોય, જ્ઞાની હોય, બુદ્ધિ યોગમાં હોય, એના માટે કોઈ ફરજ નથી, કાંઈ નહીં કરે તો ચાલે. અને આગળ જઈને ચોથા અધ્યાયના છેલ્લા શ્લોકમાં
અર્જુનને કીધું ભાઈ ઉભો થા ને લડવા માંડ. તો અર્જુન કે ભગવાન આમ તેમ શું કરું? હે, તો અહીંયા આગળ ફોટો છે. હા, એક ભાઈ છે, એ સંન્યાસ લઈ લીધો છે, પર્વત પર જતા રહ્યા છે, અને તમે જુઓ છો કે કદાચ ધ્યાન કરવાનો કે યોગ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. બીજા ભાઈ, એમને પણ સંન્યાસ લીધો છે, પણ એમની તો દાઢી નથી વધી, એમની મૂછ નથી વધી, એમના વાળ જટા નથી થયા, રાઈટ? પણ શું કરી રહ્યા છે? એ રહ્યા પુસ્તકો વિતરણ કરી રહ્યા છે, પુસ્તકોનું વિમોચન, દિવ્ય પુસ્તકો, વહેંચણી કરે છે. ભગવદ ગીતા, ભાગવતમ, કૃષ્ણા બુક, ચૈતન્ય ચરિતામૃત, એનું વિસ્તરણ કરી રહ્યા છે. તો આ બેમાંથી સારું કયું કહેવાય? હે, ચાલો લેટેસ્ટ તમારામાંથી કોઈએ જવાબ આપવાનો છે. સારું કયું અને શું કામ? પુસ્તક આપે છે. હા, ચાલો, હેન્ડ રેઝ કર્યો છે લલિત કુમાર પ્રભુ. કયું સારું છે ને શું કામ સારું છે? પેલું છે એ જે સાધુ છે એ સંન્યાસ લઈ લીધો છે, એટલે કર્મ સંન્યાસ યોગ કહેવાય, કે એમાં એ છે એ પોતાના માટે જ કંઈક કરે છે. ત્યારે બીજા ચિત્રમાં છે જે પુસ્તક ડિસ્ટ્રીબ્યુશન કરે છે, ભગવદ ગીતા અને કૃષ્ણ બુક ને એ પોતાનું તો ભલું કરે છે પણ બીજાનું પણ ભલું કરે છે. ઓકે, કર્મ યોગ કરે છે. બહુ સરસ, ધન્યવાદ પ્રભુ, બહુ સરસ. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે આર્યો કે એ બીજાનું પણ ભલું કરે છે અને પેલા જે છે માત્ર પોતાનું કરે છે. ચાલો, ચંદન ઠાકોરજી બોલો. હા સાહેબ, બોલો. રાધે રાધે. રાધે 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 રાધે. રાધે રાધે. બે માંથી કોણ સારું છે? આ જે પુસ્તકોનું જો વિતરણ કરી રહ્યા છે ગુરુજી, હા, એ પોતાનું તો કલ્યાણ કરે છે પણ બીજા લોકોને ઘણા બધા જે લોકો પુસ્તકો વાંચશે એ લોકો પોતાનો જીવનનો ઉદ્ધાર કરશે એ પુસ્તકોમાંથી વાંચીને. બહુ સરસ, બહુ સરસ. હરિ બોલ, હરે કૃષ્ણ. દિવ્યાંગ ગોસ્વામીજી, બેમાંથી કયા સારા છે ને શું કામ? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. પ્રભુજી, જે સંન્યાસ લઈ અને જે ભક્તિ કરે કે તપ કરે એ અઘરું બી છે અને એમાં અટકળો બી આવી શકે છે કેટલી, કદાચ ધ્યાનપૂર્વક ના બી થાય. પણ જે આ બીજું પુસ્તક વિતરણ જે છે કર્મ કરીને ભગવાનની ભક્તિ, એ બીજા માટે પણ કલ્યાણકારી છે, આપણા માટે પણ કલ્યાણકારી છે અને સરળ પણ છે. હરિ બોલ, બહુ સરસ દિવ્યાંગ ગોસ્વામીજી, હરિ બોલ, સરસ. મનીષાજી મોરબીથી. હા, બંનેમાંથી જે પુસ્તકો આપે છે એ જ્ઞાન દ્વારા બીજા લોકોનું જ્ઞાન પણ વધારે છે અને ભક્તિ તરફ વધારે લોકોને ભક્તિ દ્વારા મિનિંગમાં જ્ઞાન આપવા માંગે છે કે જેનાથી લોકોની વિચારધારા સારી થાય એમ. હરિ બોલ, ધન્યવાદ. યસ, રશ્મિ દેસાઈજી. આ જે પહેલા ચિત્રમાં છે એ પોતાના વિશે જ કરે છે અને એનાથી બીજાને કઈ બહુ ફાયદો નહીં થાય. જયારે બુક વિતરણ કરે છે તો એ કૃષ્ણનો સંદેશો, કૃષ્ણ ભાવનામૃત અનેક લોકો સુધી ફેલાવે છે. કૃષ્ણ સુધી પહોંચવાનો રસ્તો એ બુક દ્વારા મળશે લોકોને. ધન્યવાદ. જલ્પા મકવાણાજી. હરે કૃષ્ણ. 1 2 3 4 બોલો બોલો. ઓકે, જલ્પાજી આઈ થિંક બોલી નથી શકતા તો હા બોલો. હા, નવું કંઈક હોય તો બોલજો. હા, બીજું ચિત્ર તો નો ડાઉટ ઉપયોગી અને ઘણું સરસ પણ જો કોઈ ધ્યાન કરવા વાળા વ્યક્તિ પૂર્ણપણે ધ્યાન એચીવ કરી લે અને સમાજમાં એનો ફેલાવો કરે તો એ પણ યોગ્ય તો છે જ. ઓકે, સરસ, ધન્યવાદ. વિરેન્દ્ર પટેલજી. રાધે રાધે. હા બોલો બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સંન્યાસ એ તો બહુ બેસ્ટ જ છે, કર્મ સંન્યાસ, પણ તેનાથી વધુ ચડિયાતું કર્મયોગ છે. અને બધાની રજા હોય તો 1-2 મિનિટની એક ટૂંકી વાર્તા કેવી? હા, વાર્તા માટે થોડોક પોઝ કરવો પડશે, હે ને? થોડુંક આપણે ટાઈમ જોઈ લઈશું પાછળ, એ પ્રમાણે હું આપને કહીશ તો આપ કહેજો. ઓકે ઓકે, ધન્યવાદ પ્રભુ. ઓકે, શરદ વ્યાસજી, તમારે કંઈક નવો એંગલ છે કે ધીસ ઇઝ ઓનલી એંગલ? કૃષ્ણ ભાવનાયુક્ત કર્મ છે જે પુસ્તક ડિસ્ટ્રીબ્યુટ કરે છે તે. ઓકે, ધન્યવાદ. હરી બોલ. બેલા શાહજી, તમારે કંઈ બોલવાનું છે? 1 2 3 4 5 નો. ઓકે, અને જલ્પાજી, જલ્પાજી તમારું. હરે કૃષ્ણ પ્રભુજી. હા, હરે કૃષ્ણ, બોલો. ભગવાનને એવા ભક્ત વધારે ગમે છે કે જે એમના નામનો પ્રચાર કરે છે
અને સંન્યાસ યોગની અંદર એ વ્યક્તિ પોતાના માટે જ કરે છે, જ્યારે ભગવાનને ગમતું આ કાર્ય છે કે એમના ભક્તિનો પ્રચાર કરે, અને ઈ પોતાનું તો કરે જ છે ભક્તિમાં આગળ, સાથે સાથે બીજા ભક્તોને પણ ઈ આગળ લાવે છે અને એમને પણ જીવનનો ઉદ્ધાર કરે છે. એટલે ભગવાનને એવો ભક્ત વધારે ગમે છે. હરી બોલ, થેન્ક યુ વેરી મચ. હરે કૃષ્ણ. તો બાબુજી હું બોલું? ચાલો, મને હમણાં મળી, યુટ્યુબ માં જોતી હતી ક્યાંથી. જલ્દી બોલો, જલ્દી બોલો. હા હા. ખુદ ખીલુને ખીલાવું તો તુજને ગમે, એ ભાવગીત છે. હું ખીલું તને બી ખીલાવું, ખુદ ખીલુને ખીલાવું તો તુજને ગમે. સરસ સરસ માતાજી, ધન્યવાદ. સો આપણા બધાની વાત જે છે, તમારા બધાની વાત સાંભળીને મને આનંદ થયો. પ્રભુપાદે એવું કીધું છે કે એમના જે પુસ્તકો છે ને, દાખલા તરીકે ભગવદ્ ગીતા યથારૂપ, તો પ્રભુપાદ કે મેં નથી લખી. પ્રભુપાદ એકવાર પ્લેનમાં જતો હતો ને, એમના શિષ્યને કે ભાઈ લાવો મને ભગવદ્ ગીતા આપો. તો પેલો શિષ્ય કે તમે જ તો લખી છે, શું કામ વાંચો છો? પ્રભુપાદ કે મેં નથી લખી. તો કોઈને એવું થાય કે આ પ્રભુપાદ સ્ક્રિપ્ટ કોઈની પાસેથી લઈ આવ્યા છે? ના, પ્રભુપાદ કે છે કૃષ્ણ. એવરી વર્ડ ઇઝ ડિક્ટેટેડ બાય કૃષ્ણ. દરેક શબ્દ કૃષ્ણજીએ નક્કી કર્યો છે, મારા ખભા ઉપર હાથ મૂકીને લખાયો છે, રાઈટ. એટલા માટે ઘણા બધા લોકોનું જીવન કેમ પરિવર્તિત થયું આ ભગવદ્ ગીતા યથારૂપથી, રાઈટ. કેમ બીજી બધી ભગવદ્ ગીતાથી નથી થયું? કારણ કે આ ભગવદ્ ગીતા યથારૂપ જે છે શ્રી કૃષ્ણજીએ પોતે લખાવી છે પ્રભુપાદને. એટલા માટે ધીસ ઇઝ વેરી વેરી પાવરફુલ, રાઈટ. તો આપણે જોઈએ કે આ બેમાં ફેર શું છે, રાઈટ. ભગવાન બહુ સરસ સમજાવે છે. શ્રી ભગવાન ઉવાચ સંન્યાસ કર્મ યોગશ્ચ નિઃશ્રેય સકરાવુભો તયોસ્તુ કર્મ સંન્યાસાત કર્મયોગો વિશિષ્યતે. ભગવાને કીધું, જેવી રીતે યશોમતી માતાજીએ કીધું ને કે પોતે ધ્યાન કરીને પહોંચી જાય તો હા સારું જ છે, કશો એ પણ સરસ છે. બંને કર્મ ઉત્તમ જ છે. કારણ કે જે લોકો માત્ર ભોગ તૃપ્તિ માટે, ઇન્દ્રિય તૃપ્તિ માટે અને એસો આરામ માટે માત્ર જીવન જીવ્યા કરે, દાખલા તરીકે પશુમય જીવન કહેવાય એને. હા, પશુમય કહેવાય. સોરી, કોઈને ખરાબ લાગે તો પ્લીઝ ડોન્ટ ટેક ઇટ, બટ શાસ્ત્રમાં લખ્યું છે, ભગવાને કીધું છે, રાઈટ. એ પશુમય જીવન છે. માત્ર આહાર, નિંદ્રા, ભય અને મૈથુન, એના માટે જીવવું એ પશુમય જીવન છે. પશુ પણ એને પણ એવું કહે છે કે તમે 5 સ્ટાર હોટલમાં સમજો કે હજારો રૂપિયાનું બનાવેલું અન્ન ખાતા હો તો પણ એ જ જેટલો તમને આનંદ થાય છે એટલો જ આનંદ બહાર કોઈ પણ પશુને જે કંઈ પણ ખાવા મળે, સમજો કે લીલેતરી ખાવા મળે તો એને પણ એટલો જ આનંદ થાય છે. આહાર, નિંદ્રા, આપણને પેલા જેને કહેવાય કે લાખો રૂપિયાના બેડમાં તમને ઊંઘવામાં, એસીમાં જે આનંદ આવતો હોય એ જ આનંદ પશુને બહાર તમે સમજો કે ખુલ્લામાં જમીન ઉપર કે પાણીવાળામાં ઊંઘ થાય એને એ જ આનંદ આવે છે. વી ડોન્ટ અન્ડરસ્ટેન્ડ, રાઈટ. સેમ સ્વરક્ષણ, આપણે ઘરમાં કે પૈસાથી આપણું રક્ષણ કરીએ, પશુ મતલબ અવાજ કાઢીને કે નખ વડે એ રીતે પોતાનું રક્ષણ કરે છે. સેમ છે. હા, સેમ મૈથુનનો જે આનંદ મનુષ્યને મળે છે એ જ પશુ યોનિમાં ભોગવતા હોય છે. ધેર ઇઝ નો ડિફરન્સ, ભગવાન કહે છે. એટલા માટે એનાથી બિયોન્ડ જો ના જઈએ, જે ધર્મ જે છે, ભગવદ્ ગીતા છે, એને ના સમજીએ તો વી આર ઇક્વલ ટુ એનિમલ્સ, રાઈટ. એટલે એ જ્ઞાન જે છે આમાં રહેલું છે. એટલે એમાંથી બહાર નીકળીને જો કોઈ ધ્યાન કરવા પણ જતો રહે તો પણ એ સારું જ છે, ભગવાન કહે છે. હા, પણ બંને પૈકી કર્મના પરિત્યાગ કરતા ભક્તિયુક્ત કર્મ છે એ શ્રેષ્ઠ છે. ભગવાન બહુ જ એકચ્યુઅલી પ્રભુપાદે જ્યાં જ્યાં પણ ભગવાન કર્મયોગ બોલ્યા છે ત્યાં ભગવાનનો જે મનનો ભાવ જે છે, ભગવાનની જે જેને કહેવાય ને કે ઈચ્છા છે એ પ્રમાણે પ્રભુપાદે એને ટ્રાન્સલેટ કરી છે ભક્તિમય સેવા, રાઈટ. તો એ વિશેષ છે. કર્મને છોડી દેવા કરતા તમે કર્મ કરો અને જે કંઈ પણ મળે એને ભગવાનની સેવામાં પ્રવૃત્ત કરો, છે ને. અલગ અલગ તમને ધન મળે તો ધનને, તમારો સમય હોય તો સમયનો એક ભાગ, તમારી શક્તિ હોય તો શક્તિઓનો એક ભાગ, તમારી સ્કિલ્સ કંઈ પણ સ્કિલ્સ હોય એનો ઉપયોગ કરો. પછી બહુ સરસ પ્રાર્થના છે ને, કુલશેખર, રાજા કુલશેખરની પણ પ્રાર્થના છે, પણ એનીવે દેટ વિલ ટેક ઇટ લેટર. પણ અમરીશ મહારાજની પ્રાર્થના છે. અમરીશ મહારાજની પ્રાર્થના શું છે કે ભાઈ સવઈ મન કૃષ્ણ પદાર વિંદ્યો, મનને શેમાં લગાડવાનું તો કૃષ્ણજીના ચરણ કમળમાં. વાંચાસી વૈકુંઠ ગુણાનું વર્ણને, જીભ છે તો શેના માટે ઉપયોગ કરવાની? ભગવાનના ધરાવેલો ભોગ ગ્રહણ કરવા અને ભગવાનનું નામ લેવા, ભગવાનના ગુણ ગાવા, વૈકુંઠના ધામના ગુણ ગાવાના. હમણાં આપણે ગોલોકાચાર્ય જોયો, શું કર્યું? વાંચાસી વૈકુંઠ ગુણાનું વર્ણને, ભગવાનના ધામનું વર્ણન કર્યું ને, એ સાંભળ્યું આપણે તો કાનને પણ આપણે એનો ઉપયોગ કર્યા.
તો કાન પણ ભગવાનનું નામ સાંભળવા. નાકનો ઉપયોગ, તમે ઇસ્કોનમાં જાઓ તો તમે જુઓ તો ભગવાનને ચડાવેલા હાર કે ફૂલ હોય એ તમને આપે, તો ઘણા બધા ભક્તો એને સૂંઘતા હોય. નાકનો ઉપયોગ શેના માટે કરવાનો? ભગવાનને ચડાવેલા ફૂલને સૂંઘવા માટે. આંખોનો ઉપયોગ તો કે ભગવાનના સરસ નયન રમ્ય વિગ્રહના દર્શન કરવા માટે. પગનો ઉપયોગ તો કે ભગવાનને મંદિરમાં જવા માટે. હાથનો ઉપયોગ તો કે મંદિર માર્જન ક્લિનિંગ કરવા માટે. દરેક ઇન્દ્રિયને, તમારી દરેક શક્તિને એમાં પ્રયોજવાની, એને કહેવાય કર્મયોગો. તો કે બધું છોડીને તમે જંગલમાં જતા રહો. હવે ત્યાં રહેવાની તો પ્રેક્ટિસ પણ નથી અપાતી. પહેલા તો તમને 25 વર્ષ બ્રહ્મચર્ય આશ્રમમાં રાખતા હતા, તો તમને કેવી રીતે જંગલમાં ઓછામાં ઓછા સાધનોથી રહેવું, ફળ ફૂલ પર ટકી રહેવું, અને કેવી રીતે અથાતો બ્રહ્મ જિજ્ઞાસા, રાઈટ, વેદાંત સૂત્રોનું અધ્યયન કરાવતા હતા. એ ટ્રેનિંગ જતી રહી તો આપણને રહેવામાં તકલીફ પડે. અને પ્રભુપાદ બહુ જ ક્લિયરલી કહે છે કે કલયુગમાં હવે જંગલમાં જઈને રહેવાય નહીં. એટલે કહે છે ભગવાન કે બંને કરતા શ્રેષ્ઠ શું છે? ભક્તિયુક્ત કર્મ, રાઈટ. વિલ કમ ટુ ધીસ. ઓકે, તો કર્મો કેવા કરવા જોઈએ? બહુ સરસ છે આ પોઈન્ટ. એના પહેલા પોઈન્ટ છે, આપણે એક પ્રશ્ન છે, મારે પ્રશ્નનો જવાબ બધા જેટલા પણ લોકો આપવા માંગે એમની પાસેથી સાંભળવો છે, શોર્ટમાં. હો પણ પ્લીઝ કીપ ઇટ ઇન શોર્ટ. અને રેઝ ધ હેન્ડ, હાથ ઊંચો કરીને. અને આઈ વિલ રિક્વેસ્ટ અમરીશ પ્રભુ ટુ એલોકેટ એક પછી એક. અમરીશ પ્રભુ, મને વિનંતી છે કે જેટલા પણ વધારે લોકો આ પ્રશ્નનો જવાબ આપી શકે એ વધારે સારું. વિલ સ્ટાર્ટ વિથ દિવ્યાંગ પ્રભુ, પણ અમરીશ પ્રભુ ધેર આફ્ટર યુ કેન ટેલ. ઓકે દિવ્યાંગ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. પ્રભુજી, માનવ સેવા એ માધવ સેવા ના કહેવાય, કેમ કે માનવ સેવા એ કર્મનું બંધન આપશે, ભલે સારું હોય કે ખરાબ. અને માધવ સેવા એ કર્મનું બંધન ના આપે, એટલા માટે માધવ સેવા ઉત્તમ છે. હરી બોલ. બહુ સરસ, બહુ સરસ દિવ્યાંગજી. તમે સારું એવું ગ્રાસ્પિંગ કરો છો. બહુ સરસ. આ તમારું ત્રીજી બેચ છે કે બીજી બેચ છે? પ્રભુજી 5મી બેચ છે. હરી બોલ. સોરી, આઈ થિંક ઇટ્સ રિયલી, મને બહુ જ આનંદ થાય છે જ્યારે એક વારે તમે આપણી ચર્ચામાં આપણી સાથે જોડાવ છો. ઇટ્સ વેરી ગ્રેટ. પ્રભુજી, યસ પ્રભુજી, એકચ્યુઅલી અમે આખું ફૂલ ફેમિલી આ 5મી બેચ છે એક સાથે. હરી બોલ. વાહ ભાઈ વાહ. આને કહેવાય કે કૃષ્ણ ભાવના ભાવિત કુટુંબ. એને બહુ સરસ, અદ્ભુત. તમારા પિતા આવતા હતા અલ્પેશ ગોસ્વામી, રાઈટ ને? હા પ્રભુજી. એમના નામથી હું ઓળખું, પછી તમે તમારું નામ લખવા મળે. હા પ્રભુજી. બહુ સરસ. યસ અમરીશ પ્રભુ, ઓવર ટુ યુ. થેન્ક યુ. હા, રશ્મિ માતાજી અનમ્યુટ થયેલા છે. યસ રશ્મિ માતાજી. હા, પ્રભુજી, જો માનવ સેવા કરો ને તો એમાં ક્યાંક ને ક્યાંક તમે સકામ કર્મ તરફ દોરાઈ જાય છે કે આ હું કામ કરું છું તો મને એ ફળ કદાચ મળશે, એ ભાવનાથી કરીએ છીએ. અને માધવ સેવાથી આપણે નિસ્વાર્થ ભાવે કરીએ તો એ કૃષ્ણ તરફ દોરી જાય છે. હરી બોલ. બહુ સરસ, ધન્યવાદ માતાજી. યસ, હુ ઇઝ નેક્સ્ટ? અમરીશ પ્રભુ. આરતી માતાજી. આરતી માતાજી, હરી બોલ. બોલો બોલો માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. પ્રભુજી, માનવ સેવા એ જે માતાજી કીધું એ જ કેવું હતું કે માનવ સેવા જો કરવી જોઈએ, એમ કે જે દુઃખ જે આપણે કરી સક્ષમ હોઈએ તો 100% કરવી જોઈએ, પણ એનાથી માધવ સેવા ન કહી શકાય. એ આપણો સારું કર્મ એક થાય છે, ને કર્મમાં આપણી ભૂલ થાય તો પછી આપણને એની સજાય ભોગવવી પડે. અને માધવ સેવા છે એ તો આપણે જે ભગવાનની ભક્તિ કરીએ, ભોગ ધરીએ, એટલે એ બંને સમાન ન કહી શકીએ. અને જે બીજું કે આપણે જે શાસ્ત્રમાં લખેલું હોય એને જ આપણે ફોલો કરવું જોઈએ. એટલે જો શાસ્ત્રમાં આ શબ્દ લખેલો હોય કે માનવ સેવા એ જ માધવ સેવા, તો જ આપણે માની શકીએ, પણ એવું શાસ્ત્રમાં કઈ છે નહીં. હરે કૃષ્ણ. હરી બોલ. હરે કૃષ્ણ. આરતી નેગાદી માતાજી આપણી સાથે આઈ થિંક દુબઈ થી કે ત્યાંથી જોઈન થાય છે, ને આ 30મી બેચ પણ she is all 30 batch she has been participant. So a great motivation. અને આપણા બધા જે વિડીયોઝ છે તમે બધાએ જે જોયા હશે યુટ્યુબ પર, ફેસબુક પર, વોટ્સએપ પર, એ બધા વિડીયોઝ બનાવવામાં પ્રદાન કરેલું છે એમને. સો થેન્ક યુ માતાજી. બહુ સરસ. યસ, હુ ઇઝ નેક્સ્ટ? અમરીશ પ્રભુ. રોશની માતાજી. રોશની માતાજી. રોશની માતાજી આપણા શ્લોકા પઠન અને અનુવાદ પઠનમાં વોલેન્ટિયરિંગ સેવા આપે છે. બોલો બોલો.
રોશની માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હા, માનવ સેવા એ માધવ સેવા ન જ કહી શકાય, કારણ કે માનવ સેવા કરવાથી પુણ્ય અર્જિત થાય છે અને પુણ્યો આખરે આપણને સ્વર્ગમાં લઈ જાય છે. તો સ્વર્ગમાં આપણને ભગવાન મળતા નથી અને ત્યાં ખાલી ફક્ત કર્મના ફળ જ ભોગવવા જવાનું હોય છે. અને જો માનવ સેવા કરવી હોય તો એ કૃષ્ણને એનું પુણ્ય જે કંઈ પણ ફળ હોય એ કૃષ્ણને અર્પણ કરીને કરવી જોઈએ. એનું ફળ આપણે ભોગવવાની ઈચ્છાથી કરવું જ ન જોઈએ. એ ફરક છે. બહુ સરસ, બહુ સરસ. ધન્યવાદ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સો ધેટ્સ ઓલ. નથી કોઈના. નહીં સર, ચાલો હું એક વાત કહું. બોલો. હા, શ્રી પ્રભુપાદે જે કંઈ કાર્ય કર્યું છે એ લોકોના ઉત્થાન માટે ગીતાનું જ્ઞાન દ્વારા પ્રભુને કેવી રીતે પ્રાપ્તિ થાય એ રસ્તો આપણને બતાવ્યો. તો એ પ્રભુપાદે કરેલી સેવા એ માનવ સેવા ગણાય કે ન ગણાય? હરી બોલ. વાહ વાહ વાહ, સરસ પ્રશ્ન પૂછ્યો છે તમને. ધન્યવાદ છે. યસ. ના ના, હવે માતાજી એમને હું જવાબ આપી દઉં અને આપણે થોડુંક આગળ પણ જવાનું છે, એટલે ક્ષમા ચાહું છું. તમારે બોલવું હોય તો સરસ શોર્ટમાં બોલી નાખો. હે ને? માધવ સેવા છે ને એ નિષ્કામ કર્મ યોગ છે. આપણો કોઈ સ્વાર્થ નથી હોતો અંદર. માનવમાં તો આપણો સ્વાર્થ હોય છે. જો ભગવાનને નિષ્કામ કર્મ યોગ કરી આપણે કોઈ પણ સ્વાર્થ, સેલ્ફલેસ વર્ક, તો એ ભગવાનને બહુ જ ગમે અને એ બહુ વધારે મહાન છે. માનવ કરતા બી માધવ સેવા વધારે મહાન છે. હરી બોલ. ધન્યવાદ, ધન્યવાદ, બહુ જ ધન્યવાદ. અને કમિંગ બેક ટુ ધ પોઈન્ટ ઓફ યશોમતી માતાજી, તો યશોમતી માતાજી, યસ, પ્રભુપાદ જે કરતા હતા એ લેવલ સમજવાનું મોટા ભાગના એમાં આવતું નથી. કે લોકો જે છે એ પેટનો ખાડો પૂરવાનો પ્રયત્ન કરે તો 8 કલાકમાં માણસ ભૂખ્યો થઈ જાય, કે અમે 1000 માણસને ખવડાવ્યું પણ 8 કલાકમાં પાછું ફરીથી ભૂખ્યો થઈ જાય. કપડા આપે તો કે 3-4 મહિનામાં ફાટી જાય, 6 મહિનામાં ફાટી જાય. પછી કોઈને કમાતા શીખવાડે કે કંઈક ચલો તમને બિઝનેસ કરી આપું તો થોડાક વર્ષ ચાલે, બરાબર, મે બી એક જિંદગી નીકળે, આગલી જિંદગીનું શું. પણ જે ભગવત ભક્તિ આપે છે, ભગવદ્ ગીતાનું જ્ઞાન આપે છે, એમને હરે કૃષ્ણ મહામંત્રનો જપવાનું કહે છે, તેનો શાશ્વત ફાયદો થાય છે. અને પ્રભુપાદ જે છે એ ચૈતન્ય મહાપ્રભુના સેનાપતિ હતા. ચૈતન્ય મહાપ્રભુએ કીધું હતું 550 વર્ષ પછી મારો સેનાપતિ આવશે, પૃથ્વીના ગામે ગામ, નગરે નગર હરિનામ સંકીર્તન અને ભગવદ્ ગીતાનું જ્ઞાન ફેલાવશે. એટલે પ્રભુપાદ કેમ ટુ સ્પ્રેડ કૃષ્ણ કોન્શિયસનેસ. એટલે એ જે સેવા છે ને એ જ સેવા છે, બાકી બધી તો સેવા છે જ નહીં. અને બાકી બધી સેવામાં બહુ જ બધા પાપ પુણ્ય રહેલા છે જે આપણને બાંધે છે. જેમ રોશની માતાજીએ કીધું, ઇટ બાઇન્ડ્સ અસ. તમને એમ થાય હું બહુ સારું કામ કરું, બહુ પુણ્ય કરું, હા બરાબર છે, પુણ્યનું ફળ મળે, પણ એ ભોગવવા આવવું પડે. જો આગળની ઘટના રાજા નૃગની ઘટના છે. નૃગ રાજા આખા પૃથ્વીના સમ્રાટ હતા, એમની ઘટના છે. અને જરા બેકગ્રાઉન્ડ થી ચાલુ કરીએ તો કૃષ્ણજી જયારે દ્વારિકાના રાજા હતા, દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મુને માયા લગાડી રે. રાઈટ, આપણે બધા ગાઈએ. દ્વારિકાના રાજા હતા ત્યારે એમના બહુ બધા બાળકો હતા, હેને. એમને 16,108 રાણીઓ હતી અને દરેક રાણીને 10 પુત્રો હતા. કેટલા પુત્રો થઈ ગયા ભગવાનના? 1,60,000. 1,61,000 ઉપર. એટલે એટલો તો એમનો ફેમિલી જ હતું. અને દ્વારિકામાં 16,108 તો મહેલ બનાવડાયા હતા ભગવાને, હેને. અદ્ભુત મહેલ બનાવડાયા હતા. એનીવે, તો એ બધા બાળકો રમવા માટે એકવાર રમતા રમતા દ્વારિકાના કિલ્લાની બહાર જંગલ તરફ જતા રહ્યા. હવે રમતા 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 બપોર થઈ ગયો અને લાગી તરસ. અને એ વખતે આપણા જેવું તો હતું નહીં કે વોટર બેગ લઈને જાય, હે, કે પછી પરબો બંધાવી હોય. ત્યાં આગળ નદી, કુવા, એ બધું એમ્પલ, જેને કહેવાય વાવ, એ બધું બહુ હતું. તો શોધવા મળ્યા તો દૂરથી એક મોટો કૂવો દેખાયો. બાળકો બહુ ગેલમાં આવી ગયા. કિલ્લોલ કરતા કરતા કૂવો મળી ગયો, કૂવો મળી ગયો એવું કરતા કરતા કૂવા પાસે જાય છે અને જુએ છે તો કૂવામાં પાણીના બદલે મોટી ગરોળી હોય છે, જબરજસ્ત મોટી વિકરાળ ગરોળી, અને કણસતી હોય છે, ખૂબ ઘરડી, અને જેને એવું લાગે ને મૃત પ્રાય છે એવી. બાળકો કોના? શ્રી કૃષ્ણના, ભગવાનના ભક્તો, હંમેશા દયાળુ. અરે આ ગરોળીને તો બિચારીને બચાવવી જોઈએ. બધા જે છે જ્યાંથી ત્યાંથી પેલી વળવાઈની વેલ હોય ને એમાંથી દોરડું બનાવીને નાખે છે અંદરથી બહાર કાઢવા માટે, પણ એ બહાર આવી શકતી નથી. બાળકો દોડતા દોડતા સીધા દ્વારિકા જાય છે. કૃષ્ણ ભગવાનને હાથ પકડીને લઈ આવે છે. એક ગરોળી બહુ મોટી નીચે ફસાય છે, તમારા સિવાય કોઈ એનાથી નહીં નીકળે. અને આમાંથી 2 વસ્તુ જાણવાની છે. ભગવાનના ભક્તો ખૂબ દયાળુ હોય છે
એમની પાસે જાઓ તો ચોક્કસ ઉદ્ધાર થાય. તમને ખબર હોય કે ના હોય કે મારો શું દર્દ છે, મારો શું કર્મ છે, પણ એ ચોક્કસ તમને ઉગારે. અને બીજી વાત કે આપણે ડાયરેક્ટલી ભગવાનને બોલાવવા માટે સક્ષમ ના હોઈએ, પણ ભગવાનના ભક્તો જોડે સંબંધ હોય તો એ ભગવાનને આપણા સુધી લઈ આવે છે. રાઈટ? ભગવાન આવે છે અને ભગવાન નીચે હાથ નાખે છે કૂવામાં, એટલો લાંબો હાથ થાય છે છેક ગરોળી સુધી, ને જેવો ગરોળીને ટચ થાય છે, ગરોળીમાંથી એક દિવ્ય પુરુષ જે છે એ પ્રગટ થાય છે અને ભગવાનને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરે છે. બધા જ અવાચક થઈ જાય છે. દ્વારિકા નગરીના બધા જે પ્રજાજનો આયા હોય છે અને બધા જે છે એ પૂછે છે કે તું કોણ છે. ઇનફેક્ટ કૃષ્ણજી પૂછે છે કે તું કોણ છે ભાઈ, અને આ ગરોળી બનીને કૂવામાં કેમ પડ્યો હતો? એટલે કહે છે કે ભગવાન, તમે તો સર્વજ્ઞાની છો, પણ તમે બીજા બધાના લાભ થવા માટે પૂછ્યું છે તો હું કહી દઉં છું, હું રાજા નૃગ છું. જેવું નૃગનું નામ પડ્યું ને, બધા દ્વારકાવાસીઓ કેમ? આખા પૃથ્વીના સમ્રાટ હતા અને જબરજસ્ત એમની નામના હતી, દાનેશ્વરી તરીકે. એટલું દાન આપે, એટલું દાન આપે, એટલું દાન કોઈએ નથી આપ્યું. એટલે તો કહે છે કે તમે કેવી રીતે આ ગરોળી બનવું પડ્યું તમારે? તમે તો આટલા બધા પુણ્ય કર્યા હતા ને. તો કહે છે કે ભગવાન, હું રાજા નૃગ હતો અને મારી સંપત્તિ ને સાહેબી એટલી બધી હતી તો કે મને થયું કે એટલું પુણ્ય કરું કે જન્મો જન્મ મને આટલું બધું ભોગવવા મળે, અને આટલું જ નહીં, આનાથી અનેક ગણું ભોગવવા મળે. તો કે હું એ વખતે છે ને મુખ્યમાં મુખ્ય વસ્તુ જે કહેવાય ને કે પૈસાવાળા પાસે શું હોય વધારે, તો ગાયો હોય. તો કે હું ગાયો દાનમાં આપતો. એ પણ કેવી રીતે? ગાયોના શિંગડા સોનેથી મળીને, એમની ખરીઓ ચાંદીથી મળીને, રત્નજડિત માળાઓ પહેરાવીને અને રેશમી વસ્ત્રો ઓઢાડીને કે હું ગાયો દાનમાં આપતો. એ કે મેં એટલી ગાયો દાનમાં આપી છે આ રીતે, જેટલી વરસાદમાં પાણીના બૂંદ હોય અને ધરતીમાં રજકણ હોય એટલી ગાયો મેં દાનમાં આપી છે. અને એ આવી રીતે એક વખત એક વ્યક્તિને, એક બ્રાહ્મણને ગાયો દાનમાં આપી અને એને મોકલી દીધી. પછી રાત્રે એમાંની એક ગાય છે એ ફરતી રાજાના ગૌશાળામાં આવી ગઈ પાછી. કોઈને ખબર ના પડી. રાજા તો રોજ જે સવારે દાન કરે, બીજે દિવસે બીજો બ્રાહ્મણ આવ્યો, રાજાએ બીજી અનેક ગાયો બીજા બ્રાહ્મણને દાનમાં આપી. એમાં જે પેલી પાછી આવેલી ગાય હતી એ પણ જતી રહી. હવે જે પહેલા વ્યક્તિને બ્રાહ્મણને દાનમાં આપી હતી એને ખબર પડી કે એક ગાય ઓછી છે, એટલે તપાસ કરવા નીકળ્યો. કરતા ખબર પડી કે તો પાછી ગાય રાજાની ગૌશાળામાં ગઈ હતી. રાજાને જેને કીધું કે મારી ગાય પાછી લાવો, રાજાએ તપાસ કરાવી તો ખબર પડી તો બીજાને દાનમાં આપી દીધી છે. રાજા બહુ બુદ્ધિશાળી હતા, સમજી ગયા કે હવે થઈ મુશ્કેલી. એને પેલા બ્રાહ્મણને કીધું હું તમને એક ગાયના બદલામાં અનેક બીજી ગાયો આપું, તમે એ ગાયને ભૂલી જાઓ. બ્રાહ્મણ કે તમે મને શું લોભી ધાર્યો છે? હું એવો લોભી છું? એ જમાનો એવો હતો, રાઈટ? લોકોને લોભ બિલકુલ પસંદ નહીં. મેં એટલી જ ગાયો લીધી તમારી પાસે દાનમાં કે જેટલી મારે જરૂર હતી, એક પણ વધારે ના લઈ શકું. તમે પેલાને કહો મારી પાછી આપી દે. રાજા પેલા બ્રાહ્મણ પાસે જાય છે, હું તમને બીજી અનેક ગાયો દાનમાં આપું, પેલી આપી દો ને. અરે તમે કેવી મૂર્ખતા જેવી વાત કરો છો? મને આપી દીધા પછી બીજાને થોડી આપવાની હોય. અને પહેલો બ્રાહ્મણ પણ ત્યાં આવે છે ને બંને વચ્ચે તું મય થાય છે, બંને બ્રાહ્મણો વચ્ચે, ને બંને ખૂબ ક્રોધિત થઈને રાજાને શ્રાપ આપે છે કે ભાઈ તને આનું ખરાબ ફળ મળે. અને રાજા બીમાર પડે છે અને થોડી વારમાં મૃત્યુ પામે છે. અને એ જે છે એ જાય છે યમલોકમાં જાય છે. અને યમલોકમાં ત્યાં આગળ જે ચિત્રગુપ્તો હોય છે અને યસ વેલકમ, જય શ્રી કૃષ્ણ, યસ કમ. તો જસ્ટ થોડીક જ વારો બેસો. તો એ જે છે પૂછે છે કે તમારા ઘણા બધા કર્મ છે, તમને કેવી સજા આપું કે તમને પુણ્યનો ફાયદો કરાવું? તો કે ઓકે, જે ઇન્ટેલિજન્ટ બોય એ શું કરે કે મને કંઈક સારું આપી દો. તો કે ઓકે, પહેલા મને સજા આપી દો. તો એમને કે મને સજા રૂપે અહીંયા આગળ ગરોળી બનીને ફરવું પડ્યું. તો કે then how did you get benefit? તમને કેવી રીતે દર્શન થયા? તો એ કહે છે કે મેં એક બ્રાહ્મણને હેલ્પ કરી હતી ટુ બિલ્ડ અ ટેમ્પલ, મંદિર બંધાવવા માટે અને ગીતા અને ભાગવતમની પ્રત છાપવા માટે. તો એનાથી મને બ્લેસિંગ્સ મળ્યા હતા કે વન ડે યુ વિલ સી કૃષ્ણ, રાઈટ? અને એટલે મને દર્શન થયા. તો દેન આખી આ જે ઘટના છે એ જસ્ટ આઈ મીન ટુ અનફોલ્ડ કે જેને કહેવાય ને કે એ ટાઈપના એક્શન્સ લેવાથી શું રિએક્શન્સ આવે એ સમજાવવા માટે
આ તમને વર્ણન કર્યું છે. અને મે બી બેલેન્સ પોર્શન વી વિલ ટેક ટુમોરો, રાઈટ? ડ્યુ ટુ મે બી વી હેવ ક્રોસ ધ ટાઈમ લિમિટ, પણ આપણે એની ચર્ચા જરૂર આવતીકાલે કરશું. અને આપણે હજી થોડું ઘણું વધારે આની વિશે ચર્ચા કરીને જાણશું. ઓકે, we have to end it today, and there are lot of things to understand. પણ આ જે ઘટના છે એમાંથી બહુ જ મહત્વની વાત છે, આપણે એ જાણવાની છે કે if we do fruitful activities, okay, only to earn some good punya, then it will bind us, right? And we have to come back for going through that process, right? So with that we end today. Okay, I wish all of you are filling the quizzes and also getting ready to get the certificate. Okay, chalo. Vancha kalpatarubhyascha kripa sindhubhya eva cha पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. श्रीला प्रभुपाद की जय. सद्गुरु देव की जय. चलो, हरे कृष्णा हरे कृष्णा कृष्ण हरे हरे, राम हरे राम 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 हरे हरे. हरे कृष्ण प्रभु दंडवत प्रणाम. हरे कृष्णा. काले श्लोका पठन 7:30 वागे છે, so you can all join there. Okay. પ્રભુજી કાલે છે કે રવિવારે એકાદશી છે? ઓકે, એકાદશી સન્ડે છે. संडे से प्रभु जी. આગલે દિવસે